એક પર્ટિક્યુલર સેગમેન્ટને કહીએ છીએ કે એ લોકોને આપણે ઓપોર્ચ્યુનિટીઝ આપીએ છીએ, તો બીજી બાજુ એક એવી પણ સેગમેન્ટ છે જેને કોઈ ઓપોર્ચ્યુનિટી નથી મળતી. યુસીસીનો પ્રોવિઝન a lot of people say is not in the constitution, but as a matter of fact it is. It's a part of your DPSP, which is your directive principles of state policy. On the other hand, if I take the example of Muslim laws, for example, age of marriage is not discussed anywhere. It says when a girl hits puberty, she is of a marriageable age. એટલે એ 8 વર્ષ હોઈ શકે, 12 વર્ષ હોઈ શકે, 14 વર્ષ હોઈ શકે, 18 હોઈ શકે. એ ડિફાઇન આપણે નથી કર્યું. So now I'm not saying whether having 3 spouses is good or bad. But what I'm saying is that there has to be an equality amongst everyone. You should not either be deprived of certain privileges, nor should you get extra privileges જે બીજા લોકોને મળે છે. એટલે UCC is certainly the need of the hour. નમસ્કાર મિત્રો, આજે આપણે જે મહિલા સાથે વાત કરવાના છીએ તેમનું નામ છે પ્રિયંકાબેન. પોતે કર્ણાવતી યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. લો રિલેટેડ ઘણા બધા ક્વેશ્ચન્સનું સોલ્યુશન આજે આપવાના છે. પોતે લીગલ ફ્રેટર્નિટીમાં કામ કરે છે, એઝ અ ફિમેલ કામ કરી રહ્યા છે. તો એની પાસેથી આપણે ઘણા બધા એવા ક્વેશ્ચન્સ જે વુમન સેન્ટ્રિક લોઝના છે, જે વુમન સેન્ટ્રિક ઇશ્યુઝના છે, એના આપણે જાણવાના છે. તો માણીએ નવરાત્રિ મહોત્સવ શક્તિ મહોત્સવમાં પ્રિયંકાબેન તખ્તાવાલા. નમસ્તે, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છો? એકદમ મજામાં. તમે કેમ છો? બસ મજામાં. નવરાત્રિ દરમિયાન 9 દિવસ 9 મહિલાઓ સાથે, 9 દુર્ગાઓ સાથે એક સરસ મજાનો શો શક્તિ મહોત્સવ અમે કરી રહ્યા છીએ. તો એમાં તમે એક લીગલ ફિલ્ડને, લો ફિલ્ડને રિલેટ કરો છો. કર્ણાવતી યુનિવર્સિટીની અંદર એક પ્રોફેસરશિપની પદવી ઉપર છો. તો અમુક લીગલ લો રિલેટેડ ક્વેશ્ચન્સ જે છે એનું સમાધાન તમારી પાસેથી હું માગીશ. લોમાં આપણે જઈએ એની પહેલાં એક કોમન ક્વેશ્ચન જે દરેક મહિલાઓને અમે કર્યો છે, એ ક્વેશ્ચન તમને પૂછીશું. જ્યારે આપણે વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ છીએ, સ્ત્રી સશક્તિકરણની વાત કરીએ છીએ, સ્ત્રી પોતે શક્તિ છે, તો શું વુમનને રિયલી એમ્પાવરમેન્ટની જરૂર છે, સશક્તિકરણની જરૂર છે ખરી? હવે કુલદીપભાઈ, એમાં વાત એવી છે કે ઇન્ડિયા પર્ટિક્યુલરલી ઇઝ વેરી વેરી ડાયવર્સ. એટલે આપણે અલગ અલગ સ્ટેટ્સની વાત કરીએ, સ્ટેટ્સની અંદર આપણે અલગ સિટીઝની વાત કરીએ, સિટીઝની અંદર પણ અર્બન એરિયાઝ છે, રૂરલ એરિયાઝ છે. કયા કલ્ચરને તમે બિલોંગ કરો છો, કયા સેક્ટને બિલોંગ કરો છો, કયા રિલિજનને બિલોંગ કરો છો, એ બધાના બેસિસની ઉપર આપણે વિમેન એમ્પાવરમેન્ટની વાત કરીએ. આમાં તકલીફ શું થાય છે કે બધાને એક પર્ટિક્યુલર સેક્ટરનું આપણે જોયું અને આપણને થાય કે વિમેન આર ઈધર ઓપ્રેસ્ડ ઓર વી સી દેટ વુમેન આર એક્સ્ટ્રીમલી empowered. I will give you a hypothetical example that there are so many females that I know, especially in my university. I would roughly say we have 70% women students, female students in my university itself. And in law ma particularly, we have 70 to 80% in a class. તો હું જો બહુ જ બાયસ પર્સપેક્ટિવ રાખું અને કહું કે ના, બહુ જ બધી છોકરીઓ છે, બહુ બધાને એજ્યુકેશન મળે છે અને વિમેન એમ્પાવરમેન્ટની જરૂર નથી, તો દેટ ઇઝ ઓલ્સો રોંગ. કારણ કે આપણે જ્યાં એક પર્ટિક્યુલર સેગમેન્ટને કહીએ છીએ કે એ લોકોને આપણે ઓપોર્ચ્યુનિટીઝ આપીએ છીએ, તો બીજી બાજુ એક એવી પણ સેગમેન્ટ છે જેને કોઈ ઓપોર્ચ્યુનિટી નથી મળતી. એટલે આપણે જ્યારે વિમેનની વાત કરીએ, કલેક્ટિવલી દે ડુ રિક્વાયર એમ્પાવરમેન્ટ ઇવન ટુડે. 2023ની અંદર સ્ટેટિસ્ટિકલી only 50% of the women receive education. હજુ કેટલી બધી એવી ફિમેલ્સ છે જેને એજ્યુકેશનની બારેમાં ખબર નથી. દે ડુ નોટ હેવ બેઝિક આઈડિયા અબાઉટ વોટ દે આર સપોઝ ટુ ડુ ઇન લાઈફ. એ લોકોને કોઈ વોકેશનલ ટ્રેનિંગ નથી. ભલે ગવર્મેન્ટ છે, આપણી સ્ટેટ છે, જે બહુ બધા એવા સ્ટેપ્સ લઈ રહી છે ફોર વિમેન એમ્પાવરમેન્ટ. બટ અપાર્ટ ફ્રોમ દેટ ઓલ્સો આઈ ફીલ એઝ અ સોસાયટી વી નીડ ટુ કમ આઉટ ઓફ ઇટ. કે આજે વિમેન એમ્પાવરમેન્ટનું એવું નથી કે હું એઝ અ ટીચર બેસીને મારા સ્ટુડન્ટ્સને લેક્ચર કરું, કે ગવર્મેન્ટ આવીને કે આ તમારી માટે ઓપોર્ચ્યુનિટીઝ છે. ઇટ હેઝ ટુ સ્ટાર્ટ એટ અ ગ્રાઉન્ડ લેવલ. જ્યારે મારી ફેમિલી છે, મારા રિલેટિવ્સ છે, મારા ફ્રેન્ડ્સ છે, દે સી યુ એઝ એન ઇક્વલ. દેટ ઇઝ વેન ધી એકચ્યુઅલી વિમેન એમ્પાવરમેન્ટ વિલ સ્ટાર્ટ. થોટ પ્રોસેસમાં જે ચેન્જ આવે, એબ્સોલ્યુટલી. જે થોટ પ્રોસેસનો જો ચેન્જ નહીં આવે તો ધીસ સોસાયટી ઇઝ નોટ ગોઈંગ ટુ ચેન્જ. અને બહુ બધા એવું કહે છે કે ઇન્ડિયા ઇઝ લેકિંગ બિહાઇન્ડ ઇન વિમેન એમ્પાવરમેન્ટ. ઇટ્સ નોટ સો. The entire world has to collectively work together. આજે ગ્લોબલાઇઝેશનના લીધે there are so many people who are coming from other countries to India અને ઇન્ડિયાથી બહુ બધા બહાર જાય છે. તો એ જે ચેન્જ એક્સચેન્જ થઈ રહ્યો છે, એ પ્રોસેસની અંદર પણ વી રિક્વાયર એમ્પાવરમેન્ટ ઓફ વિમેન. જેવી રીતે હું તમને એક એક્ઝામ્પલ આપું, there are so many such cases which happen in humanitarian laws.
કે refugees હોય, asylum seekers હોય, all these people have been removed in a way. They're forced out of their country. અને એ લોકોએ જબરજસ્તી બીજા કન્ટ્રીની અંદર રહેવું પડે છે. એની અંદર એ લોકોને કેટલું બધું એક્સપ્લોઇટ થાય છે. એ લોકો જેવી રીતે જે મેન છે, they are put into laborious work. ચલો, agreed. But women are, most of the times, women are forced into sex trade. India has one of the largest brothels of Asia. ઓકે. એટલે આપણે જે બાંગ્લાદેશી જેટલા રેફ્યુજીઝ ઇન્ડિયા આવે છે એ બધા ફોર્સ્ડ ઇન્ટુ ઇટ. આપણે ધારાવીની વાત કરીએ, આ બધી જગ્યાઓની અંદર ઇટ ઇઝ બેઝિકલી ધ વિમેન હુ આર એક્સપ્લોઇટેડ. And when I talk about these women, they are basically women who've been trafficked into this. And even if they have an idea કે આ મારી સાથે જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, they do not know what to do about it. એટલે I think society as a whole has to be collectively responsible for eliminating biasness against women. And I feel we have a long way to go when I talk about women empowerment, and that has to start from the family itself. Okay, great. So empowerment means support and awareness Absolutely. that a woman require, right? Absolutely. And I would say this from my personal experience. એટલે હું અહીંયા બેસીને હાઇપોથેટિકલી એવું નહીં કહું કે બીજા ઘરની અંદર આવું થયેલું છે. હું મારું એક્ઝામ્પલ તમને આપું. I come from a family where we are 2 girls. Okay. અને આજ સુધી એવું નથી થયું કે we've been told that you're not supposed to do something. Why? Because you are a daughter. કે તમને we will not give you the best of education. Why? Because you're going to be married away into another family. એવું કંઈ નહીં. એટલે જે માઇન્ડસેટ હોય ને એ ઘરની અંદર જ થાય. When your parents encourage you, જે રીતે for education. My parents have never said no for anything. આજે એવું નહીં કે તને કોઈ સ્પોર્ટ રમવો છે તો that's a male dominated sport, you can't play. Or it's law, for example. The legal fraternity is extremely dominated with men. આપણી પાસે એટલા બધા women judges પણ નથી. Lawyers પણ આપણે જોઈએ તો women lawyers are very, very less. Because after a certain time, they are supposed to leave, they are considered to leave their job because they've gotten married. એટલે આ fraternity ની અંદર પણ to excel is very difficult. But my parents have never stopped me from doing it. કે તને કરવું છે, ઓકે તું કર. તારે શું કરવું છે, whatever you want to do in your career, whatever you want to do in your personal life, hobbies, sports, everything you have to encourage women. And when you do that, તમારી mindset બદલાઈ જાય. So by doing this, your other generations will also improve. એટલે આજે જો આ મારું mindset છે તો I will give this to my children will give it to their children. That is how as a society you can grow. But when you restrict it in your family itself, તો આગળ વધવાનું જ નથી. કારણ કે તમે એ જ આઈડિયોલોજી સાથે તમારી બીજી જનરેશનને સેમ આઈડિયોલોજી પાસ ઓન કરશો. The chain has to break somewhere, and that starts from a family. Exactly. Generational prejudice જેને કહેવાય છે. Absolutely. So point is કે education is the key. Education જેટલું વધશે, Exactly. લોકો સુધી awareness જેટલી વધશે એટલા લોકો aware થશે. Just like your family has aware. Absolutely. તો એ વસ્તુ લોકો સુધી પહોંચવા માટે education important છે. That's the thing. બીજા ક્વેશ્ચન્સ મારા હવે લોની અંદર આપણે વાત કરવાની શરૂ કરીએ. ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનની અંદર પહેલા તો એ ક્વેશ્ચન છે કે મારી ઓડિયન્સ છે કદાચ લો વિશે બહુ ખ્યાલ નથી, કોન્સ્ટિટ્યુશન વિશે ખ્યાલ નથી. કોન્સ્ટિટ્યુશન કોને કહેવાય, અમેન્ડમેન્ટ કોને કહેવાય, થોડું ઘણું બ્રેકડાઉન કરીને તમે સમજાવી શકશો? Okay, so constitution, અને હું બહુ જ લેમન લેંગ્વેજમાં કહીશ તો બધાને સમજ પડે. Constitution is a document that is paramount for any law to be enforced or to be even brought into picture. એટલે આજે મારી પાસે જો ઇન્ડિયન પિનલ કોડ છે, જે બધાને ખબર હશે, આઈપીસી નો કોઈ પણ એવો પ્રોવિઝન હોય જે કોન્સ્ટિટ્યુશનની અગેન્સ્ટ હોય તો that has to be struck down. A classic example will be your section 377, જેની અંદર આપણને LGBTQ rights આપણા મળ્યા છે. That was against Article 14, which is your right to equality, Article 21, which is your right to life. These are two very, very basic, very, very important rights that are guaranteed to every citizen, every person that lives in India. એટલે કોઈ જો આજે યુએસથી પણ ઇન્ડિયા આવ્યું હોય અને એની જો લાઈફની ઉપર કોઈ પણ ડેન્જર હોય, અંડર આર્ટિકલ 21 he can seek help from the judiciary in India. એટલે કોન્સ્ટિટ્યુશન એક એવી બુક છે, એ હોય નહીં ને તો કોઈ લો એક્ઝિસ્ટન્ટ હોય નહીં. અને એના થોડા બેઝિક પ્રિન્સિપલ્સ છે જેને ક્યારે આપણે ચેન્જ કરી શકીએ નહીં. Okay. So constitution means a code of conduct, we can say, or It
વી કેન સે કે ડિરેક્ટલી આપણને અફેક્ટ કરે ના કરે, પણ જે બીજા લોઝ આપણને જે ડિરેક્ટલી અફેક્ટ કરી રહ્યા છે એ એની ઉપર ડિપેન્ડન્ટ ઓકે, છે. એ બેઝ છે જેની ઉપર base બીજી છે. બધી વસ્તુઓ જેની ઉપર બનેલી છે. બધી આપણે જે એન્વાયરમેન્ટ આપણે કહીએ છીએ હમ. આટલું કે એન્વાયરમેન્ટમાં આટલું બધું પોલ્યુશન છે હમ. અને વી આર નોટ ગેટિંગ રાઇટ ટુ ગુડ એન્વાયરમેન્ટ, એ પણ તમારા કોન્સ્ટિટ્યુશનની અંદર આવે. ઓકે, એટલે જો હું કહું કે આજે મારી પાસે એક રાઇટ છે કે હું ફ્રીલી મારે જે કરવું હોય હું કરું, એ રાઇટ મને આવે છે ક્યાંથી? એ રાઇટ મારો આવે છે કોન્સ્ટિટ્યુશનમાંથી. જો કોન્સ્ટિટ્યુશન જ ના હોય તો મારી પાસે કોઈ રાઇટ જ ના હોત. ઓકે, That is why maintaining the independence of judiciary, that is going to interpret your constitution, is very very important. આજે ઇન્ટરપ્રિટેશનની ઉપર આખું આખું કોન્સ્ટિટ્યુશન બેઝ છે. આપણે કોન્સ્ટિટ્યુશનની અંદર અમેન્ડમેન્ટ્સ પણ બહુ બધા લાવીએ છીએ કે નાના મોટા ચેન્જીસ કરવાના હોય, જેવી રીતે આપણું અત્યારે કાશ્મીરનો ઇશ્યુ થયો, એની અંદર આપણે ચેન્જીસ કરી શકાય, કોઈ વાંધો નથી. એનું જે બેઝિક સ્ટ્રક્ચર છે કોન્સ્ટિટ્યુશનનું, that has to be maintained. એ જેવું તમારું થોડુંક પણ ઓલ્ટર થશે એવું તમારું ડેમોક્રેસી પર, એ બધાની ઉપર, જસ્ટિસની ઉપર તમારે ક્વેશ્ચન આવી જશે. એટલે જ્યુડિશિયરી ઇઝ કન્સિડર્ડ એઝ ધી હાઈએસ્ટ ઓર્ગેનાઇઝેશન that is going to uphold all your fundamental rights. એટલે તો એને આપણે કહીએ છીએ કે જેટલી ઇન્ડિપેન્ડન્ટ રખાય એટલી ઇન્ડિપેન્ડન્ટ એને રાખો. ઓકે. સો નેક્સ્ટ ક્વેશ્ચન વુડ બી, ઇન્ડિયાની અંદર વુમન સેન્ટ્રિક લોઝ કેટલા છે? કંઈ તમે એલેબરેટલી કહી શકશો? હવે વિમેન સેન્ટ્રિક લોઝમાં એવું છે કે પહેલા આપણે જેન્ડર બાયસનેસ રાખતા હતા થોડાક લોઝની અંદર કે આ વસ્તુ ખાલી વિમેન સાથે થાય અને આ વસ્તુ મેનની સાથે ના થાય. બટ દેટ હેઝ નાઉ બીન ઇન ક્વેશ્ચન કે હવે આપણે કહીએ છીએ કે એટલું એવું જેન્ડર ન્યુટ્રલ રાખવાની બહુ જરૂરિયાત છે. પણ હું આનો આન્સર છે ને તમને એક ફિમેલ ચાઇલ્ડ જે હોય ને એના બર્થથી લઈને એના ડેથ સુધીનું હું તમને આખી ક્રોનોલોજીમાં તમને કહું, અને બહુ બેઝિક જે આપણને એવરીડે અફેક્ટ થતી હોય ને એવા હું તમને થોડાક એક્ઝામ્પલ્સ આપીશ. ફ્રોમ ધ ટાઈમ અ ફીટસ ઇઝ કન્સીવ્ડ, ઓકે, પહેલા તો એવું હતું કે આ મારે ફિમેલ ચાઇલ્ડ જોઈતી જ નથી, ગર્લ ચાઇલ્ડ અમને જોઈતી જ નથી. This used to be an ancient concept કે we do not require or we do not want rather a female child in our house, કારણ કે અમારે છોકરાઓ જોઈએ છે. અને છોકરાઓ કેમ જોઈએ છે અમને? કારણ કે એ આગળ અમારું વંશ વધારશે, કમાવીને ઘરની અંદર એ પૈસા લાવશે. છોકરીના તો લગ્ન થઈ જશે, જતી રહેશે બીજા ઘરની અંદર, તો અમારે શું કામ? પ્લસ એ વખતે ડાઉરીનું બહુ જ હતું, પ્રીડોમિનન્સ હતું. તો એની માટે એક લેજિસ્લેશન પાસ થયું હતું જેમાં સ્પેસિફિકલી કીધું કે એક તો ફિમેલ ઇન્ફેન્ટિસાઇડ તો નહીં જ થાય, એ જ આપણે દૂધ પીતી હતું કે આફ્ટર ધ ગર્લ ચાઇલ્ડ ઇઝ બોર્ન. બટ વોટ પીપલ યુઝ ટુ ડુ ઇઝ કે એનું જે સેક્સ આઈડેન્ટિફિકેશનની એક પ્રોસિજર આવે જે ડોક્ટર્સને ખબર હોય. તમે સોનોગ્રાફી માટે જાઓ તો તમને ખબર પડી જાય કે વેધર ઇટ્સ અ મેલ ચાઇલ્ડ ઓર અ ફિમેલ ચાઇલ્ડ. એટલે એ લોકો એના પહેલા જ ટર્મિનેટ કરી નાખે પ્રેગ્નન્સી. જેવું ખબર પડી કે ઇટ્સ અ ફિમેલ ફીટસ, એવું તમે ટર્મિનેટ કરી નાખ્યું. હવે that they've made as illegal. Testing or even asking what the gender of the fetus is made illegal in India. એટલે તમે બિલકુલ ચેક પણ ના કરી શકો કે મેલ ચાઇલ્ડ છે કે ફિમેલ ચાઇલ્ડ છે. હવે આ વસ્તુ છે ને યુએસની અંદર બહુ સારી છે. યુએસની અંદર એ લોકો કહે છે કે યુ આર અલાઉડ ટુ ચેક, પણ ત્યાંનું કલ્ચર પાછું બહુ અલગ છે. એટલે આપણે બહુ બધી વાર એવું કહીએ કે અમેરિકન લોઝ અને ઇન્ડિયન લોઝમાં આટલો બધો ડિફરન્સ કેમ છે? ત્યાંના કલ્ચરમાં જે નહોતું કે વી ડુ નોટ વોન્ટ ફિમેલ ચિલ્ડ્રન. એટલે એ ઇન્ડિયાની અંદર બહુ વખતથી અને બહુ જ બધી કમ્યુનિટીઝની અંદર એ હતું કે વી ડુ નોટ વોન્ટ ફિમેલ ચાઇલ્ડ, કારણ કે એ લોકોની ઉપર એક દે વર કન્સિડર્ડ એઝ અ બર્ડન ટુ ધ ફેમિલી. બટ દેટ વી હેવ ડન અવે વિથ કમ્પ્લીટલી. ઓકે, તમે ચેક જ ના કરી શકો. તમે ચેક કર્યું તો હોસ્પિટલ્સ આર મેડ લાયબલ. એટલે વેનેવર યુ ગો ટુ એની હોસ્પિટલ, એની ક્લિનિક, ત્યાં ક્લિયર વર્ડ્સની અંદર લખેલું હોય છે, નોટિસ લખેલી હોય છે કે યુ આર નોટ અલાઉડ ટુ ચેક ધ જેન્ડર ઓફ ધ ચાઇલ્ડ. એટલે એ તો આપણે ત્યાં એલિમિનેટ કરી નાખ્યું. અને હવે ઇન્ડિયાની અંદર એટલું સારું છે કે બહુ જ ઓછું છે. આપણે હવે એ ચેકિંગ તો થતી જ નથી. ત્યાંથી આપણે આગળ વધીએ તો વન્સ અ ફિમેલ ચાઇલ્ડ ઇઝ બોર્ન, જે દૂધ પીતીનું થતું હતું ફિમેલ ઇન્ફેન્ટિસાઇડ, એ પણ હવે ઇટ્સ નેક્સ્ટ ટુ નેગ્લિજિબલ, હવે છે નહીં એટલું બધું. બટ વોટ પીપલ ડુ ઇઝ, અને ધીસ હેઝ હેપન્ડ, બધાએ ન્યૂઝપેપરમાં ને કશે વાંચ્યું હશે કે વન્સ ધ ચાઇલ્ડ ઇઝ બોર્ન એ અબેન્ડન કરી નાખે. એ કાં તો ઓર્ફનેજમાં આપી દીધું, મંદિરની બહાર મૂકી દીધું, હોસ્પિટલની અંદર અબેન્ડન કરીને જતા રહ્યા. એ પણ ઇઝ મેડ એન ઓફેન્સ. હવે આમાં પ્રોબ્લેમ શું થાય કે મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ ધ મધર હુ ઇઝ ગિવિંગ ધ ચાઇલ્ડ ઇઝ અ વિક્ટમ હિયર. પણ સોસાયટી કન્સિડર્સ, જે બહારથી જોતા હોય એ લોકોને તો એવું લાગતું હોય કે જો આને એનું ચાઇલ્ડ એને છોડી દીધું. મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ ઇટ ઇઝ બીકોઝ ઓફ ધ પ્રેશર ઓફ ધ ફેમિલી. અહીંયા આપણને એમ્પાવરમેન્ટની જરૂર પડે. ભલે જેટલા પણ તમે ભણેલા હો, આમાં પ્રોબ્લેમ શું થાય? તમને તમારા ઇનલોઝે કીધું, હસબન્ડે કીધું અમને જોઈએ છોકરો, થઈ છોકરી,
હવે even if the mother wants to keep the child, what do? You can't have it. You can't have it. Either you choose the child or you choose your family. You don't have an option. અને આની અંદર you are forced to take up these steps. And બીજું એ કે women are not financially independent enough. They are not. Right? That's why they have to choose the family. You have to choose a family. Exactly. Most of the times this happens. અને બહુ જ ઓછા એવા કેસીસ છે, and this is the ground reality, કે બહુ જ એવા ઓછા કેસીસ છે જ્યાં the mother will choose કે ના, I am going to keep my child. I'm not going to give away my child. હું એકલી ભલે as a single parent I will raise my child, but I will raise it. These are also a lot of concerns that happens. એટલે અહીંયા instead of considering the mother as the accused, she has to be considered as a victim. It is very difficult for a mother કે આટલું just newborn child હોય અને તમે આપી દો કોઈ બીજાને. It is very very difficult. પછી આમાં બીજો એક કોન્સેપ્ટ આવે છે સરોગસીનો, જે નવો હવે આવ્યો છે, and it's been discussed for the past 5 to 10 years. સરોગસીની અંદર પણ, અને બધાને આની અંદર એક એક્ઝામ્પલ ક્લાસિક હશે શાહરુખ ખાન વાળો. શાહરુખ ખાનનું જે થર્ડ ચાઇલ્ડ હતું, that came through surrogacy only. Now a lot of times commercial surrogacy has also been in question. આપણે અહીંયા ગુજરાતની અંદર જ આનંદ કરીને છે, that was considered as a hub of surrogacy. There's a hospital, and people from all over the world come down to this place to find surrogate mothers. But the best thing here is કે the mothers are well taken care of. બધાએ મીમી મૂવી પણ જોયું હશે. એની અંદર પણ it was the same thing કે how a foreigner comes to India, તમે કોન્ટેક્ટ કર્યો કે she'll bear the child, અને પછી you flee the country. How is anyone going to find out કે તમે શું કર્યું છે surrogate mother સાથે? એની ઉપર પણ government has come up with a lot of laws. અને એમાં we could see the plight of the mother કે જ્યારે આવી તો abandon કરીને જતા રહે, તમે શું કરો એ child સાથે? You are not married, which means the society will not consider your child. આની અંદર biological parents છે નહીં. એના જે મધર છે, who has given birth is a surrogate mother. Surrogate mother ના rights પણ છોકરાની ઉપર બહુ ઓછા છે. And when we see not just the physical trauma, the mental trauma also that a surrogate mother goes through is very difficult. આજે કહેવા માટે it is very easy કે હું કોઈ બીજાનું છોકરું રાખીશ અને પછી તમને આપી દઈશ. When you yourself are giving birth to the child, it is very difficult then to hand over the child, because like that. Because you bore the pain and you have to give it up. It's not. And not just that, even the physical health issues that you go through. આજે પૈસાની માટે, if someone is getting into surrogacy, આજે એક child કર્યું, you've gotten some money, you've lived your life. પછી ફરીથી you realize કે okay, I can lend my womb and I can get some more money out of it. પણ એની અંદર eventually your health also deteriorates. That also is something that the government certainly has made certain guidelines, they formed guidelines to take care of this also. Okay, the well-being of the women has to be taken care of. Okay. આની અંદર just because there's an exchange of money does not mean કે તમારે જે કરવું હોય તમે કરી શકો. Okay, great. So you're talking about time framing. Yes. કે fetusની વાત થઈ, પછી જન્મે પછીની વાત થઈ, પછી એજ જેમ વધે એમ કયા laws આવી શકે છે? એના પછી સૌથી ઇમ્પોર્ટન્ટ ઇઝ યોર એજ્યુકેશન. ઓકે. એજ્યુકેશનની અંદર તમે જુનિયર કેજીથી લઈને 12th સ્ટાન્ડર્ડ સુધી તો આપણા ગવર્મેન્ટે બહુ બધી પોલિસીઝ એન્ડ લોઝ તો ઇમ્પ્લિમેન્ટ કર્યા છે કે ઇટ્સ ફ્રી એન્ડ કમ્પલસરી એજ્યુકેશન, ફિમેલ્સ આર સપોઝ ટુ ગો ટુ સ્કૂલ. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ થાય છે કે ગામડાઓની અંદર બહુ જ બધી વાર છોકરીઓને કામ પર લગાડી દે. કાં તો પછી તમે ફાર્મનું કામ કરતા હો, ફાર્મિંગનું કામ કરતા હો, હાર્વેસ્ટિંગ છે એ બધું, યુ આર હેલ્પિંગ ઇન ધ હાઉસ. કાં તો પછી બહુ બધી વાર યુ કમ ટુ ધ સિટી એન્ડ યુ સ્ટાર્ટ વર્કિંગ એઝ અ ડોમેસ્ટિક હેલ્પ, જે બહુ જ કોમન છે કે બધાની ઘરની અંદર ડોમેસ્ટિક હેલ્પ હોય, ઝાડુ મારવા આવે, પોતું મારવા આવે, નાના મોટા કંઈ ઘરના કામ કરવા આવે. એ બધાની અંદર એ લોકોનું એજ્યુકેશન છૂટી જતું હોય છે. હવે આમાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ છે નહીં, પણ ગવર્મેન્ટ એ પણ કહે છે કે તમે ભણો પહેલા દિવસ, ફર્સ્ટ હાફ ઓફ ધ ડેમાં, સેકન્ડ હાફમાં તમારે કામ કરવું હોય આવું તો કરો. પણ there are certain exceptions that have been given under your labor laws itself. કે તમે હઝાર્ડસ ફેક્ટરીમાં કામ ના કરી શકો, જેની અંદર તમારે લાઈફની રિસ્ક હોય, એ બધી જગ્યાઓમાં તમે કામ ના કરી શકો. અપાર્ટ ફ્રોમ દેટ તમારે ઘરની અંદર હેલ્પ કરવું છે, તમારે ફાર્મિંગનું કામ કરવું છે, તમે કરો. બટ એજ્યુકેશન ઓલ્સો હેઝ ટુ બી ગિવન અ લોટ ઓફ ઇમ્પોર્ટન્સ ટુ ધીસ. એટલે એની અંદર એજ્યુકેશન માટે તો બહુ જ બધા રૂલ્સ છે. પણ જે પ્રાઇમરી એજ્યુકેશન આપણું થઈ ગયું, ચલો 10th સુધી એને ભણી લીધું, 12th સુધી ભણી લીધું, કોલેજ એજ્યુકેશનની અંદર સૌથી વધારે ડિફિકલ્ટી થાય, કારણ કે એક તો ફીસ બહુ જ હાઈ હોય.
most of the universities, especially if you consider good universities of India, એ બધાની અંદર even if you want to study, scholarships બહુ ઓછી હોય અને રેઝર્વેશન્સ તમને એટલા બધા મળે નહીં, કારણ કે જેન્ડર બેઝ રેઝર્વેશનનો કોન્સેપ્ટ હજુ ઇન્ડિયાએ એટલો બધો I was going to implement ask you નથી about કર્યો. that. કે જેન્ડર બેઝનો છે જ નહીં. આપણે એવું કહીએ છીએ કે if you are SC, ST, OBC, then you are given certain reservations. Apart from that, નથી. પણ there are so many states, અને એ પણ central universities have given reservations for women. One of the examples, and in the legal fraternity, is your GNLU, Gujarat Okay. National Law University. I believe 14 seats out of all the seats are reserved for women. And any other you have reservations which includes your SC, ST, OBC also, જે government mandate છે. But it's left to the states to decide કે તમારે gender based reservation આપવું છે, and which is a good stand. એની અંદર જો તમારી પાસે, તમે જો ગુજરાતી હો અને તમારે GNLU માં ભણવું, and if you are a female, you get so many advantages. તમારી માટે એક આખી આટલી બધી સીટ્સ ખુલી ગઈ છે તમારી માટે, which I feel if every university adopts this, and I'm not just saying કે તમે બહુ બધી seats આપો, એક આપો seat, બે આપો seat, ત્રણ આપો seat. Even these people who come from rural areas of India, even if they get access to this, it will be a huge change. If these universities start giving reservation to women also, તો એની અંદર જે છોકરીઓ છે જેને હાયર એજ્યુકેશન નથી મળી રહ્યું, they will be quite empowered. And that is the first step. When you finish your university education, તો એના પછી તમારી માટે કેટલી બધી જોબ ઓપોર્ચ્યુનિટીઝ ખુલી જાય. તમારી પ્લેસમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ, યુ ગેટ એક્સેસ ટુ કંપનીઝ, યુ ગેટ એક્સેસ ટુ ઓર્ગેનાઇઝેશન્સ, એ બધો એક્સેસ તમારો બહુ ખાસો ખુલી જાય. વોકેશનલ ટ્રેનિંગ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ, અને એ ઘણી બધી વાર NGOs પણ કરતી હોય છે. કે ફોર એક્ઝામ્પલ કચ્છની અંદર હેન્ડીક્રાફ્ટ બહુ સરસ થતું હોય છે. તેની અંદર આર લોટ ઓફ NGOs who start organizations there. અને આ બધી વિમેન ભેગી આવે, એ લોકો એમનું જેટલું પણ હેન્ડીક્રાફ્ટ હોય એ બધું લોકોને વેચી શકે છે, જે એ લોકોની માટે માર્કેટ રિસ્ટ્રિક્ટ થઈ જતું હોય છે એટ વન પોઈન્ટ, બટ એ તમારી માટે ખુલી જાય. બહુ બધી વાર તો વર્કશોપ્સ પણ કેટલી બધી થતી હોય છે ફોર વિમેન, જ્યાં એ લોકોને કઈ રીતે એમનો પ્રોડક્ટ માર્કેટ કરવો, કઈ રીતે વેચવું. આ બધી વિલેજની બહેનો હોય, એ લોકોને કંઈ બહુ ખાસ ખબર હોય નહીં. એ લોકોને જે 100 રૂપિયામાં વેચતા હોય એ બાર 5000માં વેચાતું હોય. તો એ સેમ વસ્તુની માટે એ લોકોને વોકેશનલ ટ્રેનિંગ આપે કે કઈ રીતે તમે તમારી વસ્તુ ઓર સારી કરી શકો, કઈ રીતે માર્કેટ કરી શકો, અને એની માટે લાઇઝનિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, જે NGOs બહુ બધી વાર ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન્સ એ કરી આપતી હોય છે. સો એ રીતે એમ્પાવરમેન્ટ તો થઈ રહ્યું છે, પણ બહુ નાનું અમાઉન્ટમાં થઈ રહ્યું છે, સ્કેલ નાનો છે, સ્કેલ બહુ નાનો છે. એની અંદર એજ્યુકેશન પ્લેઝ અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. જો તમે બધી ફિમેલ્સને બેઝિક એજ્યુકેશન આપી દો, હું તો કહું છું બેઝિક, ખાલી વાંચી શકે, લખી શકે, એટલીસ્ટ એમના પોતાના છોકરાઓને ભણાવી શકે, એટલું એ લોકોનામાં બેઝિક એમ્પાવરમેન્ટ આવી જાય ને, કોન્ફિડન્સ લેવલ તમારો બહુ વધી જાય. એક્ઝેક્ટલી. આજે જે વાત કરી શકે છે કોઈની સાથે, એમની સાથે કંઈ ખોટું થતું હોય, બોલી નથી શકતી. બોલી એટલે નથી શકતી કારણ કે એ લોકોનામાં કોન્ફિડન્સ નથી. નાનપણથી કહેવામાં આવ્યું છે કે આ વસ્તુ સાચી અને આ વસ્તુ ખોટી, કેમ સાચી ને કેમ ખોટી કોઈ કીધું જ નથી એમને. એ જ્યારે તમને એજ્યુકેશન મળે ત્યારે તમે કેટલા બધા લોકોને મળો, એ લોકો તમને કહી શકે છે કે શું સાચું છે, શું ખોટું છે. કેટલું બધી વસ્તુઓ તમે બીજા પાસેથી શીખી શકો છો, જો તમને એક ક્લોઝ એન્વાયરમેન્ટમાં ના શીખાય. સો એજ્યુકેશન ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. બીજો ક્વેશ્ચન એ છે કે આપણે હાઉસહોલ્ડની જ વાત કરીએ છીએ તો there is a concept of marital rape. What are the provisions for that? So what happens is when we talk about rape in general under the Indian Penal Code, એ જેન્ડર ન્યુટ્રલ નથી. Okay. એની અંદર ખાલી એટલું કીધું છે કે અ મેન કેન રેપ અ વુમન. પણ જ્યારે આપણે એની અંદર એક બીજો કોન્સેપ્ટ મેરેજનો એડ કરીએ છીએ, સો દેર હેવ બીન અ લોટ ઓફ ડિસ્કશન્સ, અ લોટ ઓફ ડિબેટ્સ, અ લોટ ઓફ ડેલિબરેશન. દેર ઇઝ વન સાઇડ દેટ સેઝ કે મેરિટલ રેપ શુડ બી કન્સિડર્ડ એઝ એન ઓફેન્સ, અને રેપના પ્રોવિઝન્સની અંદર આપણે લાવવું જોઈએ. એન્ડ દેન દેર ઇઝ વન સ્કૂલ ઓફ થોટ દેટ સેઝ કે વેન યુ ગેટ મેરિડ ટુ સમવન, ઇટ ઇઝ presumed that you are going to have sexual relations with the other person. Because it is on that basis only. The whole concept of a marriage, and not just in law, but in a lot of religions also, is to procreate. So the process of procreation, which is known as sexual intercourse, they consider it as consensual. કે તમે કોઈની સાથે લગ્ન કર્યા છે તો તમે consent આપેલી જ છે, presume કરીએ છીએ આપણે consent આપી છે, which is not the case in rape. Rape ના provisions ની અંદર consent is lacking. જે આપણે મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ જેટલા પણ લિટિગેશન્સ આવે એની અંદર પ્રૂવ એ જ કરવાની કોશિશ કરે છે કે કન્સેન્ટ હતી કે નથી. એટલે બહુ બધી વાર એવું થાય કે ગર્લફ્રેન્ડ
અક્યુઝ કરે બોયફ્રેન્ડને કે આને મારું રેપ કર્યું છે, તો એની અંદર એ જ લોકો કે એની અંદર કન્સેન્ટ ક્યાં હતું. જે મેરિટલ રેપની અંદર યુ આર અનેબલ ટુ પ્રૂવ બીકોઝ યુ આર સ્ટેઇંગ ટુગેધર. ધ ફેક્ટ દેટ યુ હેવ ડિસાઇડેડ ટુ ગેટ મેરિડ, એની અંદર તમે હવે એવું પ્રૂવ ના કરી શકો કે ફોર્સફુલ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ હતો, which is one side of it. But second side of it, or the second school of thought, as I would like to say, is also okay, just because you've decided to marry someone does not give the other person the right to do whatever he wants to with you. And it is considered that a man is physically stronger than a woman. And even in a setup of an institution of marriage, it is considered that the man will always be in a dominant position than a woman in most of the cases. There will be people who will say કે urban cities ની અંદર આવું નથી, બોમ્બેની અંદર આપણે કહીએ કે બંને ઇક્વલ્સ છે અને ઇક્વલી રહે છે, પણ આપણે જો ઓવરઓલ ઇન્ડિયાની વાત કરીએ જેની અંદર 70% of the women are oppressed, એની અંદર if you consider that marital rape is not considered as non-consensual, that is something that now is high time that the judiciary as well as the legislature should consider bringing into picture. કારણ કે discussions તો બહુ થયા છે, પણ judiciary is also restricted to the provisions that are provided. એટલે એની અંદર they cannot go beyond interpretation. પણ proving that there was no consent is also difficult. એટલે I agree with both sides in a way કે prove કરવું બહુ difficult થઈ જશે, પણ just because કોઈ વસ્તુ prove નથી થતી એનો એ મતલબ છે નહીં કે exist નથી કરતી. Exist તો કરે છે, પણ ખાલી તમે prove નથી કરી શકતા. એટલે એના બેઝિસની ઉપર you cannot always say that the woman has given consent to her body because she's agreed to marry a person. There might be days that she might not have given consent, but that does not mean that the husband has a right to enforce himself upon the woman physically, forcefully. તો અને આમાં એવું પણ નથી કે તમે હેલ્પ સીક ના કરી શકો, તમે હેલ્પ સીક ડેફિનેટલી કરી શકો છો, અને બહુ બધા એવા પ્રોવિઝન્સ છે. ફોર એક્ઝામ્પલ, તમને વાગ્યું હોય ડ્યુરિંગ ધ પ્રોસેસ, તો there are provisions for grievous hurt that you can file. You can file for assault against your husband. તમે ક્રુઅલ્ટી કરી શકો છો. બહુ બધી વાર if you want to stretch it a little, તો ડોમેસ્ટિક વાયલન્સમાં તમે લઈ દો, there's been physical altercations. So there are various provisions that you can bring this into. But marital rape, under the definition of rape given under the IPC, has not yet been defined yet by either the judiciary or the legislature. So that is something that we are still lacking in as a country, as a society, as a whole, is what I would say. So the next question would be કે નવા regime ની અંદર after independence ઘણા બધા laws નવા બનતા હોય છે, તો એની અંદર નવા amendment પણ જે આવતા હોય છે, એમાં લેટેસ્ટ કોઈ ન્યૂ વુમન ફ્રેન્ડલી લોઝ જે આવ્યા હોય જેની લોકોને ખબર હોવી જોઈએ? એટલે લોઝમાં તો એવું છે કે there are so many laws that have been existent, પણ આપણને ખબર જ નથી. એક્ઝેક્ટલી. આપણને એવું થાય છે કે જે છે એની અંદર ચાલવા દો, જે નથી એ આપણે કોશિશ નથી કરતા શોધવાની કે છે કે નથી. જે તે મેટર્નિટી બેનિફિટ્સ છે, right? Maternity benefit is so important and now has been again brought into discussions. It is something that is extremely important for the well-being of a woman. What a woman goes through during those months of her pregnancy is not something that can be experienced by everyone. It is the people who are making laws. If you do not have women representing you, you will not really know whether they would require maternity benefits or not. Any other mental illness you go through, postpartum depression, a lot of women go through. You might have certain physical ailments because of which you might have to constantly keep going to the hospital. Our benefits ni matter, government has done wonders. They have come up with legislations that are providing you with the benefits for your maternity. Jeni under, it does not matter whether you are in a government sector, you're working in a private sector, you are working in whatever sector. Maternity benefits will be given to you. Away for your first and your second pregnancy, you are given 6 months of paid leave. They do not have the right to fire you during that also. So even if they want to get rid of you during your leave, they cannot do so. So that is something that is very, very important. And a lot of times women will not go to work and they will feel कि मैंने काढ़ी मुख से तो
કારણ કે પેડ લીવ 6 મહિનાની તમે જેવું કહો એવું પ્રાઇવેટ સેક્ટર પર્ટિક્યુલરલી વિલ હેવ અ પ્રોબ્લેમ. ગવર્મેન્ટ સેક્ટરમાં કોઈ વાંધો છે નહીં ખાસ. પ્રાઇવેટ સેક્ટરને થશે કે આ કામ નથી કરતી મને 6 મહિનાની કેમ એમને સેલેરી આપો. એટલે એમાં એ લોકો શું કરશે, they will find ways to fire you, but the legislation specifically provides that you cannot be fired during that time, which is something that women do not know about. It is very unfortunate. એ લોકોને ખબર જ નથી હોતી કે આવો કોઈ પ્રોવિઝન છે. એટલે જે તમને ઓર્ગેનાઇઝેશન કે તમે માનીને જતા રહો. બહુ બધી વાર એવું પણ એ લોકો કે we will not pay you. તમારી લીવ લેવી હોય તો લો, પણ અમે તમને પૈસા નહીં આપીએ. અને તમારે એવું હોય તો તમે કોઈ બીજી નોકરી શોધી લો. તો હવે ફિમેલને શું થાય કે આ નોકરી જતી રહેશે હાથમાંથી, એના કરતાં લેટ મી નોટ ટેક એની મની, પાછા આવીને આપણે અહીંયા કામ રિઝ્યુમ કરી લઈશું. હું આમની સાથે બગાડીશ તો કદાચ મને કશે બીજી નોકરી નહીં મળે. એવું વિચારીને યુ ડુ નોટ અવેલ યોર ઓન બેનિફિટ્સ. બહુ બધી વાર મિસકેરેજની માટે પણ યુ હેવ પ્રોવિઝન્સ કે યુ આર ગિવન લીવ. નોટ જસ્ટ ધીસ, હવે તો પેટર્નિટી લીવ્સ એ લોકો આપે છે ફ્રોમ 15 days to 1 month ડિપેન્ડિંગ ઓન ધી ઓર્ગેનાઇઝેશન that you work for. You're given paternity leaves also. Your father also has equal rights to the child. You have to spend time with your child. And it is very important not just for the birthing mother, but also for the child. કારણ કે જ્યારે a fetus or a newborn baby requires utmost attention from the mother, pre-birth and post-birth, that it is very important for the mother to be at peace. જ્યારે કોન્સ્ટન્ટલી ફોર એક્ઝામ્પલ હું વિચારતી રહું કે મારે આ કામ બાકી છે, પેલું કામ બાકી છે, હું કેવી રીતે કરીશ, તો આઈ વિલ નોટ બી એબલ ટુ પે અ લોટ ઓફ અટેન્શન ટુ માય સેલ્ફ ઓલ્સો એન્ડ ટુ ધ ચાઇલ્ડ ઓલ્સો. જેની માટે ધીસ વોઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ ઇટ હેઝ બીન બ્રોટ ઇન ટુ it has been enforced. So that is one thing that people should always know about. Second very important thing, and that too at workplace, is your sexual harassment at workplace. જે બહુ જ બધી વાર a lot of females do not go to work. They do not take up certain positions because they fear that they will be harassed at their workplace. And this is because of the inequality at work. You always consider that je tamara boss hase, it will be a male. It's just assumed that, if you are a female and if you are working and if you've been working there for long hours, it means that your boss has, any right to call you however they want to. If the people stop working, ena mate we have legislations, and especially after the Vishakha judgment that was given, various guidelines have been issued by the Supreme Court. Je compulsory che that every organization has to have a committee, an internal complaints committee. જેમાં આવો કોઈ પણ તમારી સાથે ઇન્સિડન્ટ થયો હોય, તમારા બોસે તમને હેરાન કર્યું હોય, કોઈ કમેન્ટ પાસ કરી હોય, કે તમારા કલીગે તમને એવું કંઈ કીધું and you've been uncomfortable, you can immediately go and file a complaint with them. એટલે that will be taken care of. That is also something to encourage women to start working. તમારે empowerment ક્યારે આવશે? જ્યારે તમે એજ્યુકેટેડ છો. પણ એજ્યુકેશનના પછી શું? તમે ભણી લીધું છે, પણ એના પછી તમે જો કામ પર ના જઈ શકતા હો, કારણ કે you have various barriers. તમે એક બેરિયર ક્રોસ કર્યું અને તમે એજ્યુકેશન પતાવ્યું, પણ ત્યાં તમારી માટે એક બીજું બેરિયર ઊભું છે, જે તમે કામ પર જશો, તમારા બોસ છે, તમારા કલીગ છે, બધા તમને હેરાન કરતા હોય. Do you think it is improving? It is most certainly improving, કારણ કે now there is a fear. જે આ Me Too movement પણ recently થયું હતું. So there is a fear that now women are empowered. Number one. Second, કે સોશિયલ મીડિયા આપણું બહુ સ્ટ્રોંગ થઈ ગયું છે હવે, કે હું એક નાની ટ્વીટ લખી દઉં મારા બોસના અગેન્સ્ટ, રાઈટ, કે મારા કલીગના અગેન્સ્ટ મેં લખી દીધી, એને વાયરલ થતા બહુ વાર નથી લાગતી, એ ઇમિડિયેટલી થઈ જશે. અને એના પછી જે પબ્લિક શેમિંગનો જે આખો કોન્સેપ્ટ આવ્યો છે ને, કે તમે કરી શકો છો અગેન્સ્ટ whoever is your perpetrator, has played a very important role. Now again, a lot of people will say that there are limitations, કે ખોટી કમ્પ્લેન્ટ્સ ફાઇલ થઈ રહી છે. એ બધામાં થવાની છે, પણ એ ખોટી કમ્પ્લેન્ટ્સ થાય છે એના લીધે તમે બંધ કરી દો ઇઝ ઓલ્સો નોટ અ સોલ્યુશન. અને ખોટી કમ્પ્લેન્ટ્સ આપણને કેમ એમાં દેખાય છે જેની અંદર વિમેન ઇઝ એટ is the voice of it. Men also a lot of times are accusing others of wrong deeds. આપણે એ લોકોની માટે ક્યારે એવું નથી કહેતા કે આ ખોટું કરી રહ્યા છે, પણ જ્યારે પણ women or a group of women are voicing certain issues, we feel કે now they want everything to be equally given to them, અને આટલું બધું તો એમને આપ્યું છે, આપણને આપવાની જરૂર છે સૌથી પહેલા કેમ પડી? એમને હોવું જોઈએ. એક્ઝેક્ટલી. આખી જે ગાઈડલાઇન્સ આવી જેના લીધે, કારણ કે women were harassed. એટલે એ જો તમે એ હરાસમેન્ટ જ ના હોત પહેલાથી, તો આખો પ્રોબ્લેમ જ ઊભો ના થયો હોત. એક્ઝેક્ટલી.
એટલે દેટ ઇઝ ઓલ્સો સમથિંગ દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર એવરી વિમેન ટુ નો કે તમારી સાથે ક્યારે કોઈ પણ ટાઈપનું હરાસમેન્ટ, ઇટ મે ઓર મે નોટ બી સેક્સ્યુઅલ, તમારે ઇવન ઇફ ઇટ ઇઝ આઉટસાઇડ ઓફ ધ વર્ક પ્લેસ, યસ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, ઇવન ઇફ ઇટ્સ આઉટસાઇડ ઓફ ધ વર્ક પ્લેસ, કે તમે કોઈ ક્લાયન્ટના ત્યાં ગયા છો, તમે ગાડીમાં છો, પણ ઇટ્સ ડ્યુરિંગ યોર ઓફિશિયલ વર્કિંગ period, or if it's for an official assignment, and if there's been any kind of an harassment, you can certainly go and complain to your internal complaints committee, and they will have to necessarily take cognizance. એટલે એનું પણ જે હિન્ડરન્સ હતું કે they are unable to work longer hours, they are unable to do their work, એ પણ આપણે ઓછું કરી નાખ્યું છે આની અંદર. Great. So we are discussing many more things. So એક Pandora's box અત્યારે બહુ વાયરલ છે, which is UCC. What do you think about it? So Uniform Civil Code has been in discussion for years now. Okay. એટલે એવું નથી કે બહુ જ રિસન્ટલી આવ્યું છે, આપણે રિસન્ટલી ડિસ્કવર કર્યું છે. હવે UCC નો પ્રોવિઝન a lot of people say is not in the constitution, but as a matter of fact it is. It's a part of your DPSP, which is your Directive Principles of State Policy. હવે આપણે હંમેશા એવું સાંભળીએ છીએ કે ફંડામેન્ટલ રાઇટ્સ તમારા વાયોલેટ થયા છે, પણ આપણે ક્યારે એવું નથી સાંભળ્યું કે DPSP તમારું વાયોલેટ થયું. હવે એમાં જ્યારે કોન્સ્ટિટ્યુશન આપણું ડ્રાફ્ટ થતું હતું ને, એ વખતે ધ ડ્રાફ્ટિંગ કમિટી ફેલ્ટ કે ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, પણ આજે ઇમ્પ્લિમેન્ટ કરવા જેવું છે નહીં. આપણે જ્યારે ઇન્ડિયાનું પાર્ટીશન થયું અને આપણું કોન્સ્ટિટ્યુશન આવ્યું, there were a lot of issues that were there, especially issues with regards to caste and religion, જે બહુ જ સેન્સિટિવ, અને આજના દિવસમાં પણ બહુ જ બધું સેન્સિટિવ છે. એટલે એ વખતે જો એ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું હોત ને, તો ઇટ વુડ હેવ ક્રિએટેડ ઇવન મોર રકસ, કારણ કે એ બિલકુલ ઇમ્પ્લિમેન્ટ થઈ ના શક્યું હોત, એન્ફોર્સ થઈ ના શક્યું હોત, ઇટ વુડ હેવ બીન અ કમ્પ્લીટ બ્લન્ડર. સો વોટ દે ડીડ ઇઝ એ લોકો એક સેફ બોક્સમાં મૂકી દીધું, વિચ ઇઝ DPSP, એને કીધું એઝ એન્ડ વેન ધ ટાઈમ કમ્સ તમે આને ઇમ્પ્લિમેન્ટ કરજો. એના પછી આપણો એક આવ્યો લો કમિશનનો રિપોર્ટ કે આપણે UCC હોવું જોઈએ, આ એના પ્રોવિઝન્સ છે, પણ અગેન ઇટ વોઝ ટુ સૂન ફોર ઇટ્સ ટાઈમ, એટલે એ ફરીથી રિજેક્ટ થઈ ગયું. હમણાં ફરીથી એની વાત ચાલુ થઈ કે આપણે UCC ઇમ્પ્લિમેન્ટ કરીએ. ઇન્ડિયાની અંદર ખાલી એક સ્ટેટ છે જેની અંદર UCC છે, વિચ ઇઝ ગોવા. હવે ગોવામાં એવું છે કે એનું આપણે જો હિસ્ટ્રી જોઈએ ને, તો ઇટ્સ અ મિક્સ કલ્ચર, અને અ લોટ ઓફ ધેમ વર પોર્ચુગીઝ. ઇન્ડિયન બહુ ઓછા હતા એ સ્ટેટની અંદર. એટલે એમાં શું થયું કે એ લોકોના રૂલ્સ, રેગ્યુલેશન્સ, લોઝ, અને એ લોકોએ બહુ જ બધી વાર ઇન્ટરકાસ્ટ મેરેજ કર્યા હોય, જે કોઈ પોર્ચુગીઝે ઇન્ડિયનની સાથે લગ્ન કર્યા, તો એની ઉપર કયા લોઝ એપ્લિકેબલ થશે, એ બધા બહુ જ પ્રોબ્લેમ હતી. પણ બિકોઝ મેજોરિટી ઓફ ધેમ વર ઇનબ્રીડ્સ, સો એઝ ટુ સે કે ત્યાંથી કોઈ આવ્યું હોય, પોર્ચુગલથી કોઈ આવ્યું હોય, ફ્રાન્સથી કોઈ આવ્યું હોય, રશિયાથી કોઈ આવ્યું હોય, and they've gotten married to an Indian, for example. Now their children, what would they be termed as? Are they Indian? Are they not Indian? What religion would they be following? What culture would they be following? We do not know. That's again a difficulty. It was easier for them to implement UCC. Again, UCC ત્યાંનું પણ કંઈ પરફેક્ટ છે એવું તો છે નહીં. બહુ જ બધા એવા પ્રોવિઝન્સ, બહુ જ બધા એવા રેગ્યુલેશન્સ છે જે ભલે ઇમ્પ્લિમેન્ટ નથી થતા, બટ આ હાઈલી ડિસ્ક્રિમિનેટરી. પણ એ ત્યાં સરસ રીતે ચાલી ગયું, કારણ કે ત્યાં એટલી પ્રોબ્લેમ હતી નહીં. હવે ઇન્ડિયાની અંદર પ્રોબ્લેમ બીજા બધા સ્ટેટ્સની અંદર એ છે કે વી આર અ મિક્સ બેગ, વિચ ઇઝ અ ગુડ થિંગ ઓલ્સો અને બેડ થિંગ ઓલ્સો. ગુડ થિંગ ઇન અ વે કે આપણી પાસે હિન્દુઝ છે, મુસ્લિમ્સ છે, વી હેવ ક્રિશ્ચિયન્સ, વી હેવ પારસીઝ, વી હેવ સો મેની ડિફરન્ટ કાઇન્ડ, એન્ડ એવરીવન લિવ્સ ટુગેધર. એટલે એવું છે નહીં. when two people live together or two communities live together, there are chances કે two people might want to marry. રાઈટ? હું આજે કોઈની સાથે હોઉં તો હું એ નથી જોવાની કે ભાઈ તું તારી સાથે માથી લગ્ન થશે તો હું તારી સાથે વાત કરું. રાઈટ? દેટ્સ નોટ ઓલવેઝ ધ કેસ. So because of the increase in interactions between various communities, it is very important to bring one codified law that would regulate everything, which is your marriage, divorce, which is your separation, પછી maintenance, inheritance. Very very important. કે આજે એક હિન્દુએ ક્રિશ્ચનની સાથે લગ્ન કર્યા અને એની પ્રોપર્ટી છે HUF ની અંદર, હિન્દુ અનડિવાઇડેડ ફેમિલીમાં, તો શું થશે આગળ ખબર જ નથી આપણને. એ બધા પ્રોબ્લેમ્સ ક્યારે આવે? એ વખતે જ્યારે આ બધા પર્સનલ લોઝ આપણા હતા એ વખતે તો આ પ્રોબ્લેમ જ નથી, અને હતી તો બહુ ઓછી હતી. પણ હવે બીકોઝ everyone is interacting with each other, everyone has come out of their boxes. Now this is the need of the hour
કે આને હવે ઇમ્પ્લિમેન્ટ કરવું બહુ જ જરૂરી છે. હવે આનું એક સાઈડ આપણે જોઈએ તો હિન્દુ લોઝની અંદર ફોર એક્ઝામ્પલ મેરેજ, હું 1-2 એક્ઝામ્પલ્સ લઈશ સમજાવવા માટે. મેરેજની અંદર આપણું હિન્દુ લો એવું કહે છે કે કાં તો સપ્તપદી, કાં તો તમારા કસ્ટમ, કાં તો રજિસ્ટ્રેશન, ત્રણેયમાંથી એક તમે એક્સેપ્ટ કરી શકો છો. હવે કોઈનું કસ્ટમ અલગ રીતનું હોય તો તમે કન્સિડર કરશો, તો હવે પાછું પ્રૂવ કરો કે તમારું કસ્ટમ હતું, એક્ઝિસ્ટન્ટ હતું, તમારા એન્સિસ્ટર્સે ફોલો કરી હતી, વિચ ઇઝ વેરી ટીડિયસ. કે જ્યારે આપણે લીગાલિટી ઓફ મેરેજની વાત કરીએ તો તમે કેવી રીતે પ્રૂવ કરશો? વેરી ડિફિકલ્ટ ટુ પ્રૂવ. અને એની ઉપર કેટલા બધા જજમેન્ટ્સ આવેલા છે કે હસબન્ડે જઈને કોઈ બીજાની સાથે લગ્ન કરી લીધા અને એને કીધું કે ફર્સ્ટ મેરેજ તો અમારી કન્સિડર્ડ જ નથી. કેમ? કારણ કે રજિસ્ટર્ડ નથી. રજિસ્ટ્રેશન ઓફ મેરેજ ઇઝ ઓલ્સો લેફ્ટ ઓપન. એમાં એવું નથી કીધું કે એવરીવન હેઝ ટુ કમ્પલસરીલી રજિસ્ટર. હાઈકોર્ટ વિલ ગીવ ડિરેક્શન્સ. ફોર એક્ઝામ્પલ ગુજરાતની અંદર ઇટ ઇઝ કમ્પલસરી કે તમારે કરવાનું. હવે મારે બેંક અકાઉન્ટ ખોલવું હોય, હવે કેવું છે કે ડોક્યુમેન્ટેશનના લીધે વી મેડ સમ થિંગ્સ કમ્પલસરી ટુ એટલીસ્ટ register. But apart from that also there are a lot of different customs that are being followed, especially in the rural areas. It becomes difficult. Age of marriage under Hindu laws આપણે આપેલી છે કે 18 for girls and 21 for boys. Now again there is a discussion કે આપણે 21 કરી દઈએ. That's a different point we'll discuss further. પણ એ એજ આપણે સ્પેસિફાય કરેલી છે. હવે એના ઓન ધી અધર હેન્ડ ઇફ આઈ ટેક ધી એક્ઝામ્પલ ઓફ મુસ્લિમ લોઝ ફોર એક્ઝામ્પલ, એજ ઓફ મેરેજ ઇઝ નોટ ડિસ્કસ્ડ એનીવેર. ઇટ સેઝ વેન અ ગર્લ હિટ્સ પ્યુબર્ટી શી ઇઝ ઓફ અ મેરેજેબલ એજ. એટલે એ 8 વર્ષ હોઈ શકે, 12 વર્ષ હોઈ શકે, 14 વર્ષ હોઈ શકે, 18 હોઈ શકે. એ ડિફાઇન આપણે નથી કર્યું. એટલે બહુ જ બધી ડિફિકલ્ટીઝ આવે છે વેન intercaste marriage comes into picture. When we have one particular law, it gets easy for everyone to interpret. હું એમ નથી કહેતી કે આજે તમારું ઇન્ટરકાસ્ટ હોય કે ઇન્ટર રિલિજન હોય તો તમારી માટે યુસીસી ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર એવરીવન. આજે જે બેનિફિટ્સ, જે રાઇટ્સ મને એઝ અ હિન્દુ મળતા હોય એ સેમ બેનિફિટ, સેમ રાઇટ્સ એક મુસ્લિમને મળવા જોઈએ, એક ક્રિશ્ચિયનને મળવા જોઈએ, એક પારસીને મળવા જોઈએ. કેમ એ લોકોને અલગ મળે? કાં તો મારાથી વધારે, કાં તો મારાથી ઓછા, ડઝ નોટ મેટર. જ્યારે અમે લોકો સેમ જગ્યાએ રહી રહ્યા છીએ, જ્યારે અમે સેમ કન્ટ્રીમાં રહીએ છીએ, સેમ કાઇન્ડ ઓફ એજ્યુકેશન વીવ રિસીવ્ડ, વાય શુડ ઇટ સો બી કે અમને આ રીતનું ઇનઇક્વલ ટ્રીટમેન્ટ મળી રહી છે? એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ફોર એક્ઝામ્પલ ઇન હિન્દુ લોઝ પોલીગેમી ઇઝ નોટ અલાઉડ. Polygamy, bigamy is not allowed. You only allowed to have one wife, one spouse, which is allowed in your Muslim laws. So now I'm not saying whether having 3 spouses is good or bad. But what I'm saying is that there has to be an equality amongst everyone. Okay, આજે just based on your religion or based on your personal laws, you should not either be deprived of certain privileges, nor should you get extra privileges જે બીજા લોકોને મળે છે. એટલે યુસીસી is certainly the need of the hour. પણ આપણે યુસીસી ઇમ્પ્લિમેન્ટ કરવાની માટે everyone has to have an open mind. That's what happened actually. નરેન્દ્ર મોદીએ જે ઓપન પેન્ડોરાસ આપી દીધું છે કે તમે તમારા ઓપિનિયન્સ આપો. They are trying, but as you said, it is always, too soon to implement, too soon to implement. કારણ કે પર્સનલ લો સર જે આવી જાય ને ત્યાં ડિફિકલ્ટી થાય. પર્સનલ લોઝની અંદર તમે આટલા વર્ષોથી એ લોઝ ફોલો કરો છો અને આ જે પર્સનલ લોઝ છે ને એ એવું નથી કે આપણે બનાવ્યા છે. જેવી રીતે બહુ બધી જગ્યા ક્રિશ્ચિયન્સમાં બાઇબલમાં હોય, આપણા રિલિજિયસ ટેક્સ્ટમાંથી હોય, બધામાં અલગ અલગ જગ્યાઓથી આવેલા હોય. સો દે ફીલ દેટ ધીસ ઇઝ અ પાર્ટ ઓફ હુ વી આર, ધીસ ઇઝ આર આઈડેન્ટિટી. વાય શુડ વી લેટ ગો ઓફ આર આઈડેન્ટિટી? બધાને એવી રીતનું હોય. પણ અગેન ધીસ ઇઝ ફોર ધ બેટરમેન્ટ ઓફ ધ કન્ટ્રી એઝ અ હોલ. If we have one rule, it is implemented for everyone. આજે ઇનહેરિટન્સની આપણે વાત કરીએ, જેવી રીતે આપણામાં હિન્દુ લોઝની અંદર પર્ટિક્યુલરલી બહુ બધા સ્ટેજીસ આપેલા છે કે કાં તો યુ કેન ગીવ ઇટ બાય વે ઓફ અ વિલ. એટલે મારા વિલની અંદર મને કોઈને પણ બેનિફિશિયરી બનાવવું હોય બનાવી શકું છું. વિલ ના હોય અને ઇન્ટરસ્ટેટ જવાનું હોય તો મારા સ્પાઉસને, મારા ચિલ્ડ્રનને પહેલાં મળે, પછી મારા પેરેન્ટ્સને મળે. આખી હાયરાર્કી આપી છે. સેમ વસ્તુ આપેલી છે બીજા લોઝની અંદર પણ, બીજા બધા પર્સનલ લોઝની અંદર પણ બધાનું બહુ જ ઇનઇક્વલ છે. કે આજે એઝ અ ડોટર ઇફ આઈ એમ એન્ટાઇટલ ટુ 50% ઇનહેરિટન્સ, સેમ વસ્તુ, સેમ ફેમિલી હાયરાર્કી જો એક ક્રિશ્ચિયનની કે એક મુસ્લિમની હોય એને પણ સેમ મળવું જોઈએ. કેમ અલગ થઈ રહ્યું છે?
That equality is very, very important. And again, I would take this back to your constitution. The constitution in itself says, Article 14, everyone has to be treated equally. અને જ્યારે આપણે ઇક્વલ્સની વાત કરીએ છીએ એટલે that is also very important. Article 14 says treat equals equally. એટલે આજે મારું ઇક્વલ કોણ થઈ શકે છે? આજે હું એવું ના કહી શકું છું કે આઈ એમ ઇક્વલ ટુ a person who may not be equal to me. For example, જે SC ST OBC ની આપણે વાત કરીએ છીએ એની અંદર એ લોકો અને જે જનરલ કેટેગરીના લોકો છે એ લોકો ઇક્વલ્સ ના ગણી શકે એકબીજાને. છે ઇનઇક્વાલિટી છે એટલે જ રિઝર્વેશન છે આજે. વિમેનની માટે પણ રિઝર્વેશન આપણે એટલે જ માંગીએ છીએ કે ઇક્વલ્સ નથી એ લોકો. આપણે યુસીસી ની પણ વાત કરીએ તો નથી ઇક્વલ, પણ આપણને બધા રિલિજનને બધાને એક ફૂટિંગ પર લાવવું છે, which is not impossible. But it has to start somewhere. And that somewhere has to be soon. આપણે જેટલી જલ્દી ચાલુ કરીશું ભલે જેટલું પણ criticism આવે, we will learn, we will make amendments, but we have to start somewhere, which is very important. યુસીસી ની અંદર બીજા કયા પ્રોવિઝન્સ આવી શકે છે? બીજું જે રીતે આપણે મેરેજનું જોયું, એની અંદર એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોવિઝન ઇઝ વિથ રિગાર્ડ્સ ટુ સેપરેશન. જે પર્સનલ લોઝના બેસિસની ઉપર ઘણી બધી વાર આપણે સેપરેશનનું જોયેલું છે કે હિન્દુ લોઝની અંદર આપેલા છે કે હાઉ યુ કેન સેપરેટ મ્યુચ્યુઅલી, યુ કેન સેપરેટ. પછી ક્રુઅલ્ટી હોય, ડેઝર્શન હોય, દેર આર લોટ ઓફ ગ્રાઉન્ડ્સ અંડર દેટ. પણ પર્સનલ લોઝ ઓલ્સો પ્લે અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ વેન ઇટ કમ્સ ટુ સેપરેશન. જે રીતે મુસ્લિમ્સની અંદર અત્યારે રિસન્ટલી વી સીન ટ્રિપલ તલાક ઓલ્સો. We've done away with it. But for the longest time period, that was accepted as a part of our personal laws. So, triple talaq જેવી રીતે આપણે જોયું, it was completely taking away the power of the wife. કે એની અંદર વાઇફની પાસે કોઈ ઓપ્શન જ નથી. હસબન્ડને 3 વાર તલાક કહી દીધું, એટલે ડિવોર્સ થઈ ગયા. એની અંદર she is left completely stranded and abandoned. આ બધા જે પ્રોબ્લેમ્સ પર્સનલ લોઝની અંદર છે એ યુસીસી બહુ સારી રીતે ટેકલ કરી શકશે, કારણ કે પછી જે ગ્રાઉન્ડ ઓફ ડિવોર્સ એને મળશે એ સેમ બીને પણ મળશે અને સેમ સીને પણ મળશે. એટલે જસ્ટ બીકોઝ યુ બિલોંગ ટુ અ પર્ટિક્યુલર કાસ્ટ, યુ બિલોંગ ટુ અ પર્ટિક્યુલર રિલિજન, યુ વિલ નોટ બી એક્સક્લુડેડ ફ્રોમ ધ બેનિફિટ્સ. મેન્ટેનન્સની જેવી રીતે આપણે વાત કરીએ, મેન્ટેનન્સની અંદર પણ વી હેવ સર્ટન પ્રોવિઝન્સ ઇન CRPC સેક્શન 125 ટુ બી મોર પ્રિસાઇઝ, જેમાં તમે મેન્ટેનન્સ તમે ક્લેમ કરી શકો. એમાં તો હવે જ્યુડિશિયરીએ એ પણ કીધું છે કે મુસ્લિમ વુમન કેન ઓલ્સો ક્લેમ maintenance from husband under the said law. તો આ બધા જે પ્રોવિઝન્સ છે એ બધા એક લોની અંદર આવી જવા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આમાં પ્રોબ્લેમ શું થાય છે કે મારી માટે લો જોવું હોય તો મારે એક લેજિસ્લેશન પકડવાનું, મારે કોઈ બીજાની માટે જોવાનું તો બીજું લેજિસ્લેશન ઇન્ટરપ્રિટ કરવાનું, ત્રીજાની માટે ત્રીજું જોવાનું. આપણે એઝ અ કન્ટ્રી, એઝ અ હોલ આપણે રહીએ છીએ, આપણે ઇન્ડિવિજ્યુઅલી તો રહેતા નથી. જ્યારે કન્ટ્રી એક છે, બધું એક છે, તો લોઝ કેમ અલગ અલગ છે? લોઝ પણ સેમ હોવા જોઈએ. આજે ઇફ આઈ હેવ ધ રાઇટ ટુ ડુ સમથિંગ because I am a citizen of India, તો the other person is also a citizen of India. એને કેમ એ સેમ રાઇટ્સ નથી મળતા, કાં તો મને કેમ એ સેમ રાઇટ્સ નથી મળતા? રાઇટ્સ તો સેમ હોવા જોઈએ. લગ્ન તમે કર્યા છે તો યુ મેરિડ એઝ અ હ્યુમન, એટલે એની અંદર તો કોઈ ઇનઇક્વાલિટી તો છે નહીં. આજે એક હ્યુમન લગ્ન કરે છે કે બીજું હ્યુમન લગ્ન કરે છે, કેમ બંનેની માટે અલગ અલગ લોસ છે? Both of them stay in the same country, both of them are humans. Why do they have to be regulated by different laws? There are pros and cons of everything. That has to be given. કે ઇમ્પ્લિમેન્ટેશનમાં પ્રોબ્લેમ આવશે. બહુ બધી વાર જે પર્સનલ લોસ છે they have been going on for quite some time now. એટલે સડન ચેન્જ તમે કરો તો that is also wrong. I agree કે બહુ બધી વાર તમને જે પ્રિવિલેજીસ મળતા હશે એ પ્રિવિલેજીસ પણ લઈ લેવામાં આવશે. પણ as a whole, it will be quite beneficial for everyone, not just for women, not just for men, not just for children, not just in terms of marriage, not in terms of your family, but overall it will be quite helpful for everyone. એટલે that is extremely important. બીજું આપણે ઇનહેરિટન્સની જેવી રીતે વાત કરી, ઇનહેરિટન્સની અંદર અલગ અલગ લોઝની અંદર અલગ અલગ ટાઈપનું પ્રપોર્શન્સ આપેલા છે ઇનહેરિટન્સની માટે. That also has to be done away with. કે તમારે વિલિંગલી કંઈ કરવું હોય તો અલગ વસ્તુ છે, પણ તમારા પર્સનલ લોઝ આર એન્ફોર્સિંગ યુ ટુ ડુ સમથિંગ દેટ્સ ઓલ્સો રોંગ. અને આ એવું નથી કે એક રિલિજનને બેનિફિટ કરશે ને બીજાને નહીં કરે, ને ત્રીજાને કરશે ને ચોથાને નહીં કરે, એવી રીતે નથી. જેવી રીતે કોન્સેપ્ટ ઓફ હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી ઇન હિન્દુ લોઝ, that also will have to be done away with.
આજે કેટલા બધા એવા ફેમિલીઝ છે જેની બધી પ્રોપર્ટીઝ ને બધું HUF ની અંદર છે. HUF ની આપણે વાત કરીએ તો for the longest time the karta of an HUF can only be a man. A woman was not considered to be a karta of an HUF. Even though she is the eldest, the son will be made the karta. એટલે son eventually બધી જે પ્રોપર્ટીઝ છે એનું ડિસિઝન સન લેશે, પણ જે મધર છે she will not have any power. That again has been done away with. જ્યુડિશરીએ ઘણા બધા જજમેન્ટ્સ આપ્યા છે જ્યાં woman can also be the karta of a family. એટલે all these things have to evolve eventually, but we have to start somewhere, which and I feel UCC is very very important. કારણ કે જે આજે આ ડિવાઈડ થાય છે આપણા કન્ટ્રીની અંદર based on all these various grounds, somewhere I feel these legislations will bring us together. And આજે I might see someone as a different person because મારી ideologies, મારા laws એનાથી અલગ છે, પણ આજે જ્યારે મારા laws, મારા ideologies બધા સેમ હોય તો હું કઈ વસ્તુ પર ઝઘડું છું? ખાલી એક ફેથના ઉપર કદાચ તમારે એક ડિફરન્સ આવે, એના સિવાય તમારે શું ડિફરન્ટ છે તમારી વચ્ચે? કંઈ નથી. That will also bring you together. Plus a lot can be changed when it comes to seeing women in a different light. જે જૂના લોસ છે એ બધાની અંદર ક્યાંક બધા જ રિલિજનની અંદર ક્યાંક women are not given the same amount of rights. કેમ કે એ વખતે આપણે ફોર એક્ઝામ્પલ હિન્દુઝમાં સતીની વાત કરીએ તો સતીમાં પણ એ જ હતું કે when the husband dies the woman has to die along or burn along with the husband, which is wrong in Hindu laws, but we've done away with. એ બધું અલગ અલગ જે આપણે પ્રથાઓ છે એ બધી ત્યારે જ જઈ શકશે જ્યારે આપણે બધા એક થઈ જઈએ. અને હવે જે નવું લેજિસ્લેશન આવશે કે જે આપણે પ્રપોઝ કરીશું એની અંદર we will see women as today's women who are empowered, who are educated, and we believe that they are capable of taking their own decisions. અને જ્યારે આપણે એ પ્રિઝમ્પશન સાથે આગળ વધીએ તો આપણા લોઝ પણ એ રિફ્લેક્ટ કરશે. આજે આપણે વુમનને એઝ અ પ્રોપર્ટી નથી કન્સિડર કરતા જે પહેલા કરતા હતા. આની અંદર હું તમને એક બહુ જ સરસ એક્ઝામ્પલ આપું ઓફ અડલ્ટરી. અડલ્ટરી વોઝ એન ઓફેન્સ અંડર IPC. એ બધાને ખબર છે, પછી સુપ્રીમ કોર્ટે કીધું ઇટ્સ નો લોંગર એન ઓફેન્સ, બટ સ્ટીલ અ ગ્રાઉન્ડ ફોર ડિવોર્સ. અડલ્ટરીમાં પ્રોબ્લેમ એ આવતી હતી, જો આપણે સરસ રીતે બારીકાઈથી થોડુંક વાંચીએ ને, a woman was not considered as the accused. It was the man who was considered the accused. The woman was considered as a property, number one. Second, she is a victim of adultery. આની અંદર see I understand કે women are given a privilege કે તમારી ઉપર કોઈ criminal charges નહીં લાગે. પણ આ જે આખી આઈડિયોલોજી છે ને કે if you are a married woman, you are the property of your husband and no one else can come and intrude in that property. અને જો કોઈ બીજો આવ્યું તમારા husband wife ના રિલેશનશિપમાં તો that person is the accused. The woman is considered as the victim here. No. In today's time, when a woman gets into any kind of a relationship, we have to assume that she is well aware of what she wants. એટલે ભલે એના એડવાન્ટેજમાં હતું કે એની ઉપર કોઈ ક્રિમિનલ કેસ હશે નહીં, પણ આનો જે આખો કોન્સેપ્ટ હતો that was based on woman being the property of the husband. એ જે આઈડિયોલોજી છે ને એ આટલા વર્ષો લાગ્યા આજે આપણે એને એ પ્રોવિઝનને રિપીલ કરવામાં અને કહેવામાં કે અનકોન્સ્ટિટ્યુશનલ છે. આટલા બધા વર્ષો લાગ્યા. જો નવું લો બને તો એમાં સૌથી પહેલા આપણે એ જ કન્સિડર કરીશું that women are empowered because we are moving towards that. And now the laws that have to be made with that perspective કે કેવી રીતે તમે વુમનને ઓપ્રેસ નથી કરતા in a domestic setup. As soon as a woman is oppressed in a domestic setup, automatically professionally, her personal growth, the children, they will all grow up oppressed. કારણ કે તમે એ જ જોયેલું છે તમારા ઘરની અંદર. That mindset has to come out of, and that I feel UCC will be able to do wonders in it. And ke je nava laws avse, they will not consider women as a property. Now women will have their own identity where they have equal rights as a man. Ke jo man ni paise આ grounds છે divorce na, for example, તો woman also has the same rights. આજે કેમ એવું છે કે ટ્રિપલ તલાક ખાલી husband ને આપેલું છે અને woman ને નથી આપ્યું? All these things also have to be considered. જેવી રીતે મેરેજની અંદર પણ આપણે કન્સિડર કરીએ કે husband and wife are considered equals, but that is just on paper. The woman, now see, this is not codified anywhere, but પ્રથા તો આપણી એવી છે કે the woman always leaves the father's house and goes to the husband's house.
હમણાં વચ્ચે રિસેન્ટલી એક જજમેન્ટ હું વાંચતી હતી જેની અંદર એવું કીધું કે ઇફ ધ વાઇફ ઇઝ ફોર્સિંગ ધ હસબન્ડ ટુ લીવ હિઝ હાઉસ એન્ડ મૂવ ટુ અનધર હાઉસ ઇઝ કન્સિડર્ડ ક્રુઅલ્ટી. Any matter when she is leaving her house, is that not cruelty? But what have we done? We've subconsciously just accepted the fact કે તમે જો છોકરી છો અને તમે લગ્ન કરો છો તો તમારે જવું જ પડશે, તમારી પાસે ઓપ્શન નથી. પણ a man has the option of refusing કે I don't want to leave my parents' house. That is an option that we've given him. Why? Because that's a mindset we are carrying for so many years. આટલા વર્ષોથી, અને this has been since time immemorial. એવું નથી કે આ રિસેન્ટલી ડેવલપ થયું છે કે રિસેન્ટ કલ્ચર છે. આટલા વર્ષોથી આપણે એ જ ચાલી રહ્યું છે. Another very important thing that the government has done is with regards to changing your name. And this will also be a part of the UCC, hopefully. When you are marrying, it is assumed that you will just, take your husband's name. Now, we are not saying that the husband has to take the wife's name. That's also wrong. આ પછી કેવું થઈ જાય, tit for tat થઈ જાય કે હું કેમ આવી રીતે ઓપ્રેસ થઉં, તું પણ ઓપ્રેસ થા. ના, let them live however they want to. If a woman is getting married, after marriage she doesn't want to change her name, it is fine. એની આઈડેન્ટિટી એને એના પેરેન્ટ્સના નામની રાખવી છે, એના પેટર્નલ હાઉસની રાખવી છે, ઇટ્સ ઓકે. એન્ડ સુપ્રીમ કોર્ટ હેઝ કન્સિડર્ડ દેટ. You are not required to change your details. તમારી બેંક ડિટેલ્સ, આધાર કાર્ડ ડિટેલ્સ, પેન કાર્ડ, પાસપોર્ટ તમારે કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. As long as you change your marital status, which is important, it is okay for you to not change your name. એટલે these things also we are progressing, but somewhere it has to be codified. આ શું છે, ઇન્ડિવિજ્યુઅલ છે ને છૂટા છૂટા laws છે. That has to come under one particular law. I'll give you another example of adoption. Hindus we are allowed to adopt. Christians you are allowed to adopt. Muslims there is no concept of adoption under your Muslim personal law. There you have the concept of paternity, which means કે તમે એવું કહી શકો છો કે now you are like my child. એટલે હું એના expenses pay કરી શકું છું. I can keep that child as my own child in the house. But I will not be considered as the parent because there's no concept of adoption. હવે જ્યારે આપણે નવા લોઝ લાવીએ ત્યારે બધાની માટે આપણે ઇક્વલી આપવું પડે. If I have the right to adopt, so does someone else have the right to adopt. એટલે એક વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બીજી વસ્તુ છે with regards to abortion, termination of pregnancy, અને એ પણ again it goes under your personal laws as well. And the reason why I say personal laws is કે it is not just restricted to the legislation that is there. બહુ બધી વાર personal laws છે ને unsaid હોય, તમારા કસ્ટમ્સની અંદર હોય કે તમે આવું કર્યું તો તમારી સાથે આવું થશે. ફોર એક્ઝામ્પલ, જો કોઈ પારસી છે એને કોઈ બીજાની સાથે લગ્ન કરવા હોય તો they are then not considered a part of their community. Now these are unsaid laws કે એમના શું કહેવાય, પૂર્વજોએ આ રૂલ બનાવ્યો જે એ લોકો હવે ફોલો કરી રહ્યા છે. તો આવી રીતે બહુ બધી વાર અબોર્શનમાં પણ આવે છે કે you would have seen a lot of Islamic states, they do not allow abortion. Abortion is not allowed. Contraceptives are not allowed. Your protections are not allowed. These are all very, very important things. And because women are the ones that are going to bear the child, it is very important for her to decide whether or not she wants to bear the child. Aje when I say that someone is pregnant and she is not ready to be a mother, I have to respect her right of not wanting to be a mother. Her body is not just to carry a child. જેને કશેક આપણે કોડિફાય કરવું પડે છે, લેજિસ્લેશન આપણું જ્યાં તમે ટર્મિનેટ કરી શકો છો, પણ એ શું છે, છૂટા લોસ છે. It means if you are a rape victim, still you can't abort the child. So this is very interesting, and what happens is that the judiciary has taken a good stand here. આપણા જે લેજિસ્લેશન છે ને એની અંદર કીધું છે કે તમારે જો ટર્મિનેટ કરવું હોય તમે કરી શકો છો. there is no problem. And India has been very liberal when it comes to termination of pregnancies. પણ બહુ બધી વાર શું થાય કે મેડિકલ કોમ્પ્લિકેશન્સ થઈ ગઈ હોય કે you've gone beyond 20 weeks for example, તમારે પરમિશન્સ લેવી પડે મેડિકલ બોર્ડ પાસેથી. બહુ બધી વાર એનાથી વધારે હોય તો તમે જ્યુડિશરીની પાસેથી તમારે પરમિશન લેવી પડે. પણ આ બધામાં કેવું છે કે people are not literate enough, they don't understand કે તમે આ કરી પણ શકો છો. બહુ બધી વાર રેપ વિક્ટિમ્સમાં શું થાય છે કે તમને પ્રેગ્નન્સીનું ખબર જ નથી.
તમારી પ્રેગ્નન્સી ડિટેક્ટ જ બહુ લેટ થઈ, કાં તો તમે સોસાયટીના ડરથી યુ જસ્ટ કેપ્ટ ઇટ વિથ યોર સેલ્ફ કે હું કેવી રીતે કહીશ. અને these are psychological problems that women go through. Men will never go through this. Even if you know, it's not a rape victim and it's just a normal pregnancy, a lot of times the men do not have to go through any of it. The women will be under the this dilemma कि मेरे राखू है नहीं राखू, I'm not prepared, do I have a medical complication, should I get it terminated? And I feel there should be complete freedom given to her body because she's the one bearing the child. એટલે even though the child belongs to the man and the woman collectively, it is eventually her who has to bear it and deliver the child and nurture the child for that matter. એટલે એનું consent is very important when it comes to this. And a lot of your personal laws regulate how children are born or whether or not you should continue with your pregnancy or not. Even if you have a medical emergency, they do not allow you to terminate your pregnancy because your society does not allow you. Again, legislation તો છે કે તમે terminate કરવું હોય તમે કરી શકો છો, confidential રહેશે બધી વસ્તુ, all of that is in place કે વાંધો નહીં આવે. પણ તમને કરાવતા એટલો બધો ડર લાગે છે કે women are unable to do it because you don't get support from anyone, including your partner. અત્યારે જે રેપ સર્વાઈવર હતી જેનું the courts have agreed to letting her terminate her pregnancy. That is fine. It's your body. You can decide whether or not you want to terminate. Many times what happens is કે બહુ જ end stage માં એ લોકો આવીને કહેતા હોય છે કે હવે મને terminate કરવી છે. એમાં problem એટલા માટે થાય છે કારણ કે medical complications બહુ વધી જાય in termination. Initial stages માં it is relatively easier and this is medically proven. એટલે આની અંદર even if the legislation wants to do anything, they will not be able to do it. But this is something that is very important and should be a part of UCC, definitely. That irrespective of you being a married woman, an unmarried woman, you have the right to your body to decide. Another very important thing in this is your concept of legitimacy of child. India bahut saru karyu chhe. We've done away with the concept of legitimacy. We are just saying that if there's a child that is born, આપણે પહેલા જે કહીએ ને કે આ illegitimate child છે અને ના પ્રોપર્ટીમાં હિસ્સો મળશે, ના મધરની પ્રોપર્ટીમાં, ના ફાધરની પ્રોપર્ટીમાં, because you know either the partners were not married or you are unaware of who the father is. તો એ બહુ problem આવતો હતો. We've done away with that concept. We are saying that the child will be considered as a legitimate child. And if the father is known, in the father's property also you will get a share. So that is something that we've really progressed in. Great. So we have discussed UCC. Now let's discuss એક નવું બિલ હમણાં પાસ થયું છે, રાઈટ, જે વુમન સેન્ટ્રિક છે એવું કહેવામાં આવે છે. What do you think about it? જે રેઝર્વેશનની વાત આપણે કરી રહ્યા છે, હવે વુમન રિપ્રેઝેન્ટેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ આઈ ફીલ નોટ જસ્ટ ઇન વન સેક્ટર, ઇન એવરી સેક્ટર. આજે જો હું એવું કહું કે I am going to be governed by a law, મારી ઉપર કોઈ લો લાગુ પડશે, પણ એ લો બનાવવાવાળા મને સમજી જ નથી રહ્યા, એમને ખબર જ નથી કે મને શું જોઈએ છે, તે મારી માટે લો કેવી રીતે બનાવશે? આજે એક વુમનની જે પ્લાઇટ છે, જે એને પ્રોબ્લેમ્સ છે, જે ઇશ્યુઝ ફેસ કરી રહી છે, a man will never be able to face it. આજે હું તમને કહી શકું છું કે મારી સાથે આ પ્રોબ્લેમ છે, પણ જ્યાં સુધી તમે ખુદ એક્સપિરિયન્સ ના કરો ને તમને ખબર ના પડે કે કેટલી પ્રોબ્લેમ થાય. એની માટે representation is very important. Today, I have certain issues and I'm sure that other women will also be facing the same issues because we are alike. જેવી તમે તમને કીધું ને ઇક્વાલિટીની આપણે વાત કરીએ, treat equals equally. આજે I am an equal and another woman is an equal. હું એની પ્રોબ્લેમ સમજી શકીશ. એ રિપ્રેઝેન્ટેશન લો મેકર્સની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજે અગેન આપણે જો જોઈએ, there are not a lot of women representation in the parliament. એટલે આજે બિલ આવ્યું છે એની અંદર તમારે લોકસભાની અંદર રિપ્રેઝેન્ટેશન હશે વિમેનનું અને સ્ટેટ લેવલે હશે તમારું રિપ્રેઝેન્ટેશન. દેટ ઇઝ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ ફોર લો મેકર્સ કે આજે કોઈ લો પાસ થઈ રહ્યો છે, મેન માઇટ સબકોન્શિયસલી ફીલ કે ના બરાબર જ લો છે કારણ કે એમને દુનિયા એક બહુ અલગ પર્સપેક્ટિવથી જોઈ છે. પણ ઇફ દેર ઇઝ અ વુમન હુ ઇઝ દેર, she'll be able to say કે ના આની અંદર women will not be getting any advantage or children will not be getting any advantage
ઓર this is unfair to us. એ વોઇસ કરવા માટે તમને કોઈ જોઈએ. આપણે જ્યારે કહીએ કે we are choosing people or we are giving votes, we are electing people in the parliament to represent us, એ લોકો આપણા બિહાફ પર લોઝ બનાવે છે. તો આમાં ઇક્વલ રિપ્રેઝેન્ટેશનની બહુ જરૂર છે. આજે કોઈ પણ લો જો બનવાનો હોય, કોઈ પણ લો એન્ફોર્સ થવાનો હોય, એની અંદર જો વુમનનું પર્સપેક્ટિવ જ નહીં હોય તો તમને ખબર કેવી રીતે પડશે કે વુમનને જોઈએ છે શું. આજે હું તમને ઇલેક્ટ કરું અને હું તમને કહું કે મારા બિહાફ પર કોઈ લો બનાવી દો, આઈ હેવ ટુ ફર્સ્ટ નો વેધર યુ અન્ડરસ્ટેન્ડ મી. આજે આપણે બહુ સિમ્પલ એક્ઝામ્પલ તમને આપું, આપણે ક્લાસ રિપ્રેઝેન્ટેટિવ હોય સ્કૂલમાં અને કોલેજની અંદર, તો એ કલેક્ટિવલી એઝ અ ક્લાસ એ લોકોને શું જોઈએ છે એ કહી શકે છે. એની માટે આ રિઝર્વેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આજે જેટલા પણ આવી રહ્યા છે, દે આર વિમેન, દે વિલ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ બેટર કે એ લોકોને શું જોઈએ છે. એમને સ્પોર્ટ્સની અંદર એક્સેલ કરવું છે. વોટ ડુ ધ વિમેન ઓફ ટુડે વોન્ટ? ડુ દે વોન્ટ ટુ એક્સેલ ઇન વોટ એવર ફિલ્ડ? They want to become scientists, for example, or they want to have higher education, or they want reservation in universities. What do women want? A voice karwa mate you require a woman, because men will only be able to understand what they understand. એનાથી બહારનું પર્સપેક્ટિવ એમની પાસે હશે નહીં. તો આ બિલ વિલ બી વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ આઈ વોન્ટ ટુ સી વેર ઇટ ગોઝ, કારણ કે સેન્સસના પછી જ આ એપ્લિકેબલ થઈ શકશે અને એન્ફોર્સ થઈ શકશે. એટલે લેટ્સ સી, હોપિંગ ફોર ધ બેસ્ટ. We missed a few topics in UCC or discriminatory section, that dowry ની જે issues છે કે જે આજે પણ અમુક ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, એ વિશે શું છે? હવે ડાઉરીમાં એવું છે ને કે different categories of people, and by categories I mean different classes of people will have different cultures of dowry. આજે ડાઉરી ડેથની કેસીસ થતા હતા અને એ એવું નથી કે ખાલી રૂરલ એરિયાઝમાં થાય છે, અર્બનમાં પણ થાય છે. અને ઇટ ઇઝ વેરી વેરી અનફોર્ચ્યુનેટ દેટ ઇવન ટુડે ઇન ધ ફોર્મ ઓફ ગિફ્ટ્સ અ લોટ ઓફ ડાઉરી ઇઝ ગિવન. કે અમારામાં તો લગ્ન થાય ને તો આટલું તો આપવું જ પડે અમારા છોકરી. એ કેમ આપવું પડે તમારે? That's a mindset that has developed over a period of time, that you have to give a certain amount of money, you have to pay some amount of money because you want your daughter to marry. You're giving it out of the kindness of your heart, that is different. પણ જ્યારે તમે કહો ને એવું કે તમને નહીં આપો અને એના લીધે તમારે કોન્સિક્વન્સીસ બેર કરવા પડશે, that is a problem. આજે કોઈ વોલન્ટરીલી, વિલિંગલી, ખુશીથી આપતું હોય તો એની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. પણ જ્યારે તમે એવું કહો ને કે નથી આપતા એના લીધે તમને ઘરમાં 10 વસ્તુ સાંભળવા મળે. we've heard so many such instances જ્યાં they show it as an accident but the woman dies. એટલા આપણા લોઝની અંદર અંડર ધી IPC itself there's a presumption કે જો લગ્નના 7 વર્ષની અંદર જો કોઈ છોકરી જે વાઇફ છે એ મરી જાય અંડર unnatural circumstances, it is assumed that it is a dowry death. બહુ જ બધી વાર એવી રીતે થતું હોય છે કે તમે કાં તો એને એટલું બધું મેન્ટલી હરાસ કરો, she commits suicide for example. If suicide is also an unnatural death, it will be assumed that you have done this because of dowry. એટલે આ બધું પણ ક્લાસ, કાસ્ટ, રિલિજન એના બેઝિસની ઉપર ઘણું બધું થતું હોય છે. હવે બીજું એક તમને ખબર છે, પર્સનલ લોઝની અંદર જ મુસ્લિમ લોની અંદર એવું છે કે તમારે મહેર આપવાની. મહેર ઇઝ એકચ્યુઅલી મની દેટ ઇઝ પેડ બાય ધ હસબન્ડ ટુ ધ વાઇફ. Okay. કે you are marrying me, so I'm giving you this amount as a token. So either it can be given to the wife or it can be given to the family કે અમે તમારી છોકરીની સાથે લગ્ન કરીએ છીએ. તો that is also something that is very different. It's very unique કે છોકરી પૈસા નથી આપતી પણ છોકરો પૈસા આપી રહ્યો છે. તો આની અંદર પણ પાછી ઇનઇક્વાલિટી થઈ જાય કે કયું સારું અને કયું ખરાબ એ ખબર જ નથી આપણને. એકની અંદર આપણે ખાલી એટલું જોઈએ છે કે હસબન્ડ પૈસા આપે છે એટલે એ સારું થઈ ગયું, but that's also not the case. You to delve into it કે કેમ આપી રહ્યા છે. Is it a contract? I don't want to get into the details of it, but in the other again, when we talk about a Muslim marriage, it's considered as a contract. And a contract no ek part hoy છે consideration, જેમાં તમે કોઈ પૈસાનો exchange કરો. So is it a contract? Is dowry also a contract under Hindu law? So these are all questions that have to be addressed, but having a unified law is going to help all of it. That's certainly we have laws to prohibit dowry, but that does not mean that it's taken away from the entire concept of dowry. કારણ કે હવે
even if it's not a death, it's very difficult to prove કે તમે ડાઉરી કેવી રીતે માંગી છે. તમે જો જજમેન્ટ વાંચો તો બહુ જ ડિફિકલ્ટ થઈ જતું હોય છે. અને ઇટ especially makes life very very difficult for the woman to live. You know, if she's staying in the same house, coming across all her relatives who are constantly asking her કે ભાઈ તું તારા ઘરેથી કઈ પૈસા લાવી નથી, તો it's traumatizing for the woman also to live. So these things also have to be addressed. They have been addressed by the legislature, I would put it that way. But certainly we have a long way to go when we talk about a woman's plight in empowerment in her domestic life. Great. So we have talked about many laws and all that. હવે થોડુંક ઇન્ટ્રોસ્પેક્ટિવ ક્વેશ્ચન્સ તમને હું પૂછીશ. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય સપોઝ, એ ઓર્ગેનાઇઝેશનની અંદર કોઈ એક એમ્પાવર્ડ વુમન હોય, કોન્ફિડન્ટ વુમન હોય, તો એ ઓર્ગેનાઇઝેશનને કેટલો બેનિફિટ કરતી હોય છે? હવે when a woman is in the management level, a lot of times, and you know, there are a lot of school of thoughts. One of them say ke because a woman is loving, she's kind, she's emotional, her decisions are based on that. કે આજે employee કઈ ખોટું કર્યું, you know, instead of firing the employee, you would want to reform. US ની અંદર in fact there is a jury system. A lot of times જ્યારે death row ના cases હોય ને, તો they prefer કે women are there as a part of the jury. The reason for it is that women are compassionate. You know, you tap into her compassion and you ask for forgiveness, she will forgive you easily. So some organizations certainly require it. When men are more prone to, you know, taking punitive actions, કે ખોટું કર્યું છે મેમો મોકલી દો અને ખોટું કર્યું છે કાઢી નાખો, that's not the case. આપણે we want to have a reformative society. જે કોઈ કંઈ ખોટું કર્યું છે એને શીખવાડો, એને આગળ વધતા શીખવાડો, you know, support that person and not the other way around. So certainly I feel having at least one woman in the management is very important because there's a change of perspective. અને આનાથી હું તમને એક એક્ઝામ્પલ આપું. સોશિયલ લોઝની અંદર જ નહીં, આપણા બિઝનેસ લોઝની અંદર પણ women have you know now been included. Companies Act 2013 જેની અંદર it is compulsory કે board of directors ની અંદર usually companies that fall under the threshold of their turnovers have to appoint at least one woman director in that company. તો ત્યાં પણ રિપ્રેઝન્ટેશન આપણું વધી રહ્યું છે. એનું એમનેમ તો છે નહીં કે તમારે વુમન ડિરેક્ટરની જરૂર છે, ના, એનું કોઈક લોજિક હશે કે શી ઇઝ કમ્પેશનેટ, શી કેન ટેક કેર ઓફ ધ કંપની. તો એ જે ગ્લાસ સીલિંગ છે ને કે આ પોઝિશનથી ઉપર ક્યારે વુમન જઈ જ ના શકે, એ તોડવાની જરૂર છે. અને એ વી સ્ટાર્ટેડ ડુઈંગ, બટ વી રિક્વાયર મચ મોર એફર્ટ્સ ટુ રીચ વેર મેન હેવ રીચ્ડ ઇન સો મેની યર્સ. બીજો એક એવો ક્વેશ્ચન છે કે થોડો પર્સનલ ક્વેશ્ચન પૂછીશ કે વુમન એમ્પાવરમેન્ટ વિશે તમારા ઘણા સારા વિચારો છે, તો તમારો કોઈ પર્સનલ એક્સપિરિયન્સ ખરો કે જેના થ્રુ તમને એક આ એમ્પાવરિંગ અથવા કેરિંગ જે તમારા માઇન્ડસેટ છે એના રીઝન્સ કંઈ હોઈ શકે, મોટિવેશન કંઈ હોઈ શકે જે તમારા પર્સનલ એક્સપિરિયન્સની અંદર હોય? તો હવે એમાં એવું છે કે લાઈક આઈ ટોલ્ડ યુ, વી આર 2 girls in my family. તો we've always been brought up as equals. We've never seen કે you know છોકરાને મળી શકે છે અને તને નથી મળી શકતું, એ અમે ક્યારે જોયું નથી. અને એ એમ્પાવરમેન્ટ જો હું જોઉં ને, તો ઇટ્સ નોટ જસ્ટ વિમેન એમ્પાવરિંગ વિમેન, ઇટ ઓલ્સો હેઝ ટુ બી મેન એમ્પાવરિંગ વિમેન. સો આઈ સી માય મધર, આઈ સી માય ફાધર કે પપ્પાએ પણ આજ સુધી ક્યારે ના પાડી હોય કે તમે જે કરવું એ કરો, રાઈટ? દે ડોન્ટ રિસ્ટ્રિક્ટ યુ. Then I was in a convent school for 12 years. એટલે ત્યાં we were only girls. અમને ભણાવવાળી બધી અમારી ટીચર્સ બધી ફિમેલ્સ હતી. અમારા પ્રિન્સિપલ અમે ફિમેલ જોયા. એટલે we saw a lot of women who knew what they were doing. એટલે મારી માટે it was very surprising after you know completing school કે even men can do this. કારણ કે મારા મગજમાં તો એ જ હતું કે only women can do it. Okay, everything women can do. Women can teach, women can be principals of a school, women can take care of 60 students in one classroom. એ જેવી મારી જર્ની પતી સ્કૂલની, એવી હું આવી કોલેજમાં. જ્યારે હું કોલેજમાં હતી ત્યારે મારા ડીન એક ફિમેલ હતા. મારી ક્લાસની અંદર some 50% women were there. A lot of teachers were women. So we've never had that disconnect કે આજે એક છોકરો કરી શકે છે અને છોકરી નથી કરી શકતી. એ તમને ત્યારે તમે રોલ મોડલ્સ બનાવશો જ્યારે તમે જોશો. જ્યારે આજે મારી યુનિવર્સિટી ઓપોર્ચ્યુનિટી ના આપી હોત એક વુમનને ફોર એક્ઝામ્પલ, તો એ મારામાં આવ્યું જ ના હોત.
એ મારા માઇન્ડસેટમાં જ ના હોત કે ઓકે અ વુમન કેન ઓલ્સો ટેક કેર ઓફ એન એન્ટાયર યુનિવર્સિટી. દેટ ઇઝ ઓલ્સો સમથિંગ દેટ યુ સી, યુ પરસીવ એવરી ડે. હું રોજ જોઉં કે એક ફિમેલ જે છે એ ગાડી સરસ ચલાવી શકે છે. બધા કે બહેનો ગાડી બરાબર ના ચલાવી શકે. કેમ નથી ચલાવી શકતા? તમે એમને ઓપોર્ચ્યુનિટી આપી એટલી? તમે નથી આપી. અને તમે એમને આપી તો બહુ લેટ આપી તમે એમને. યુ ટુ સી ઇટ અરાઉન્ડ યુ. આઈ સો માય મધર ડ્રાઇવિંગ, આઈ સો માય ગ્રાન્ડ મધર ડ્રાઇવિંગ. એવું ક્યારે કંઈ હતું નહીં જે મમ્મીએ કર્યું અને પપ્પાએ ના કર્યું કે પપ્પાએ કર્યું મમ્મીએ ના. બંને ઇક્વલ વસ્તુઓ કરી શકતા હતા. પછી યુનિવર્સિટીની અંદર આઈ નેવર હેડ પ્રોબ્લેમ્સ. મારા ફ્રેન્ડ્સની અંદર આઈ વુડ ઓલવેઝ સી કે a lot of my friends who are married, the husband is earning lesser and the wife is earning more. એની અંદર એ લોકોને કોઈ પ્રોબ્લેમ જ નહોતો ક્યારે. તો વેન યુ સી ધીસ થિંગ્સ યુ પરસીવ, ધીમે ધીમે તમને આમ આવે કે ઠીક છે આવું પણ થઈ શકે છે. તો એ જો આપણે એક હેલ્ધી એટમોસ્ફિયર હોય એન્ડ ઇફ યુ શો દેટ ટુ પીપલ અરાઉન્ડ અસ, તો દે વિલ ઓલ્સો પરસીવ ધ સેમ. પણ જો કોઈને એવું એક્સપિરિયન્સ, એક પણ એવો એક્સપિરિયન્સ થઈ ગયો કે યુ નો વિમેન આર અ સર્ટન વે, બહુ બધી વાર એવું કહેવાય કે વિમેન આર ઓવર ઇમોશનલ. સો યુ નો દે કાન્ટ ટેક સર્ટન ડિસિઝન્સ કારણ કે લોકો બહુ વધારે ઇમોશનલ હોય. તો આ ડિસિઝન મેકિંગ પાવર એમને આપો નહીં. કેમ ના આપો? તમે એમને એક્સપિરિયન્સ જ નહીં કરવા દો કોઈ વસ્તુ, તો એ એમાંથી ગ્રો કેવી રીતે કરશે? આજે ખોટા ડિસિઝન ખાલી વુમન થોડી લે છે. તમે પણ તો તમારા પાસે બહુ બધા ખોટા ડિસિઝન લીધા હશે, પણ બીકોઝ ઇટ ઇઝ અ વુમન ઇટ ઇઝ વેરી ઇઝી ટુ સે શી ઇઝ ઓવરલી ઇમોશનલ. ખોટા ડિસિઝન તમે લીધા જ હશે મેનેજમેન્ટની અંદર, પણ એ દેખાય નહીં. દે બીકમ સોફ્ટ ટાર્ગેટ્સ. એક્ઝેક્ટલી. કે યુ નો તમે આઈને જવા દીધી કારણ કે તમે ઇમોશનલ છો. તમારા બધા ડ્રોબેક્સ દેખાતા નથી. રોજમાં તમે પણ ઘણી બધી ખોટી વસ્તુઓ કરતા હશો. બીજું એક બેઝિક ડોમેસ્ટિક એક્ઝામ્પલ આપું તમને. સે ધ હસબન્ડ કમ્સ હોમ એન્ડ સેઝ કે આજે ખાવાનું સારું નહોતું. એક દિવસ કે 2 દિવસ કે 3 દિવસ કે ઘર સાફ ના થયું, આ સાફ ના થયું, ખાવાનું બરાબર નહોતું, છોકરાઓને બરાબર રીતે ટાઈમથી સ્કૂલે ના મોકલ્યા. એ બધું કેમ દેખાઈ રહ્યું છે? ધ વુમન ઇઝ ડુઈંગ ઓલ ધ વર્ક, પણ એ તમને કેમ દેખાઈ રહ્યું છે? કારણ કે શી શોન ઇટ ટુ યુ બીકોઝ યુ સ્ટે ઇન ધ સેમ હાઉસ. તમે તમારા બિઝનેસની અંદર ઇફ યુ ગો ટુ વર્ક કેટલી ભૂલ કરતા હશો એ તો દેખાતું નથી ઘરમાં કોઈને. એટલે ઇટ ઇઝ વેરી ઇઝી ટુ શો ધ વુમન કે શી ઇઝ લેકિંગ બિહાઇન્ડ ઇન અ લોટ ઓફ હર વર્ક. કારણ કે એ દેખાય છે. તમે ઘરનું કામ કરતા હો કે તમે કશે બહાર કામ કરતા એ તમારું દેખાય છે. વેરએઝ ફોર અ મેન ઇટ ઇઝ વેરી ઇઝી ટુ કમિટ અ મિસ્ટેક એન્ડ ગેટ અવે વિથ ઇટ. આજે કેટલા બધા ખોટા કેસીસ છોકરાએ પણ એક છોકરાની ઉપર કર્યા હશે, એવું જરૂરી નથી. પણ જ્યારે એક પણ આમ ફોલ્સ કેસ રેપનો કે એવું કંઈક આમ થોડું પણ એવું લાગતું હોય તરત જ આવી જાય રોંગલી અક્યુઝડ. ઇટ ઇઝ નોટ કે મર્ડરના પણ ચાર્જીસ હોય છે એ રોંગલી અક્યુઝ નથી હોતા, ગ્રીવિયસ હર્ટના હોય છે એ રોંગલી અક્યુઝ નથી હોતા, એમાં ચાલે. પણ ધીસ બિકમ્સ અ સેન્સેશન બીકોઝ યુ ગીવ સો મચ ઇમ્પોર્ટન્સ ટુ ધ ફેલિયર ઓફ અ વુમન વિચ શુડ નોટ બી ડન. એન્ડ દેટ સ્ટાર્ટ્સ ફ્રોમ સ્મોલ થિંગ્સ. અને એ સબકોન્શિયસલી તમારા મગજમાં એટલું બધું રહી જાય કે તમને એવું જ થાય કે શી ઇઝ ગોઈંગ ટુ ફેલ ઇન એવરીથિંગ દેટ શી ડઝ. ગિવ હર અ ચાન્સ એટલીસ્ટ, લેટ હર ગ્રો. ભૂલ કરશે તો get her out of it. But you have to give a chance to all women to grow for that matter. Next is, what kind of barriers women face when it comes to empowerment? What do you think about it? I feel cultural barriers and family barriers are paramount. બીજા બધા legislative barriers at workplace, all of that is secondary. From the time a girl is born till the time she dies, there are a lot of barriers. And I'm not saying men do not have barriers. They certainly do. They have their own struggle. But I feel women have been sent back at least 50 years. કારણ કે જ્યારથી આપણે કોન્સેપ્ટ પણ જાણ્યો છે કે women also should be given same opportunity, it is just a recent concept. એના પહેલા આવો કોઈ કોન્સેપ્ટ હતો જ નહીં. એટલે it is a struggle for her every day. Number one, you are struggling to even take birth, which is your female infanticide. From there, you struggle to survive. You struggle to get education, basic education. There, you struggle to get your university admission. There, you struggle to get a job because a lot of organizations say that if you are a woman, we will not give you employment. And if you are given employment, you are paid less than what men are. Then they will either tell you, we will not give you promotions. Then they will tell you, if you're married, we will not give you a job. They will say, if you have a child, we will not give you a job. Why? Because she will constantly keep taking leaves. So there you're constantly struggling. કે મને કેવી રીતે પ્રમોશન મળી જાય, કેવી રીતે નોકરી મળી જાય, કેવી રીતે I take care of my child.
Then when you come to an age where you want to marry, again there is a hindrance કે how do I survive in that house? કારણ કે હું જઉં છું ત્યાં, તમને dowry, you face cruelty, uh, then for survival, right? Every day, basic rights, to ask for basic rights, you have to keep surviving, you have to keep fighting. In your under, there are a lot of flaws, but again, then comes your maternity. As soon as you decide you want to be a mother, there are these other hindrances that you face, whether you are ready to be a child or not, or the family just wants you to have a child. You don't have the right to terminate it on your own because of family issues. Your family is constantly telling you whether or not you should have a child. એ જેવું તમારું પતી ગયું, એવું તમારું career-ની અંદર promotions માટે you have glass ceiling, કે after a certain position women are not promoted. એ તમારું જેવું પતી ગયું, એવું તમારી retirement problems તમારે આવે. કારણ કે senior citizens, irrespective of a man and a woman, are not given a lot of privileges. એમાં તમારે પાછા problems આવી ગયા. So till the time you die, you have a lot of barriers, and they all have to do with cultures, societal issues, and laws have to an extent taken away those barriers, but again women keep struggling every day. So what do you think, what are the solutions? So solutions, like I said, legislature is doing its best to make laws. Certainly there are a lot of amendments that are required in the law also. કે એવું નહીં કે આપણે 1990s માં એક law બનાવીને મૂકી દીધું. એને કોન્સ્ટન્ટલી તમારે ચેન્જ કરવું પડે. આજે every 5 years, દર 5 વર્ષે women are changing positions, women are changing roles in society. Bring in new amendments. તમે જે એક stagnant એક law લાવી દીધું અને રહેવા દીધું છે, એવું ના ચાલે. જે રીતે તમે maternity benefits આપી, menstrual leave is also a concern. A lot of women experience a lot of pain during her menstrual cycles, and they do require leaves, but એ તમને મળે નહીં additionally. The same leaves that a woman is getting, the same leaves a man is getting, but a man does not face such pains, so it should be given. See, again, I understand there are drawbacks of it also, but જે laws છે, they have to constantly keep evolving. હવે problem એમાં એ છે કે it's a circle. Laws will be based on cultures, customs, societal perspective. Society as a whole, if it changes its perspective, તો આપણે કંઈ આગળ કરી શકીએ. જે ટ્રિપલ તલાક is a classic example. We've done very well in that. કે you have gotten out of that mindset of considering that a woman is just a property, and you can divorce her, you can marry her whenever you want, you can divorce her whenever you want. You have gotten out of that entire ideology, but that cannot just stop there. Society also has to grow, and જે society empower કરી રહી છે woman in its own way, that has to reflect in the laws that are made by the legislature. So I feel if that starts happening, eventually, like we've done away with સતી, સતીની ઉપર આપણે પેલા લો બનાવ્યો હતો, હવે એનું કઈ વાત જ નથી કરતા, પણ કે થતું જ નથી. એ કેમ નથી થતું? કેમ કે સોસાયટીએ નક્કી કર્યું કે અમને હવે સતી નથી કરવું. Female infanticide જે હતું, હવે it's really come down. The percentages have come down. Why? Because society has decided. The laws તમારે 100 હશે, law એ પણ છે કે તમે મર્ડર ના કરી શકો. કેટલા બધા કેસીસ મર્ડર ના આવે છે. એટલે એકલું law cannot do anything. It has to go along with the mindset of the society. So that is very important. At the end of the day, everything comes to an education. Absolutely. Right? If I believe in something, આજે law હોય કે ના હોય, હું જો right ને right અને wrong ને wrong કહી શકું, તો મને law ની જરૂર જ ના પડે. આજે જો મને ખબર હોય કે કોઈને મારી નાખવું is a crime, I do not have to go and see કે IPC ની અંદર crime છે કે નહીં. મને ખબર હોવી જોઈએ કે it is wrong. આજે if there is a female who is living in your house, you know she is a human, so treat her as a human. તમે જેટલા benefits reap કરી રહ્યા છો, એટલા જ benefits એને આપો. તમે એ આપશો, તમારે laws જોવાની એ જરૂર નહીં પડે. Automatically તમારી equality આવી જશે. One more thing, જો તમને એવું છૂટો દોર આપવામાં આવે કે તમે કોઈ constitutional amendment કરી શકો અથવા કોઈ પણ laws change કરી શકો, what would be that law? See, in particular, there is no law that I would want to change. Okay. The laws that are there are very good and they need to be there. So you don't have to change anything. What you can add is your menstrual leaves, like I said. Okay. That is very, very important. And I really applaud Bihar. Bihar is one of the only states that has a policy on menstrual leave. They give you, I believe, 1 to 2 days of leave every month to women, and all organizations abide by it. There's a policy that is in place.
That's great. It is one of the only states. Now Kerala has recently introduced it also in I think 22 or 23, but Bihar was one of the first states. So sometimes, you know, it's so unexpected from some places to be so open-minded about these things. And this is not a new law. This policy was implemented in 1900s. Hmm. So it's not even a very recent change that has been implemented. So if that state can, why can't the other states? Because women are the same everywhere. So why not provide that as well? Great. So one more thing is કે તમે પોતે પણ કીધું એમ કે તમે એક મેલ ડોમિનેટેડ ફ્રેટર્નિટીમાં કામ કરો છો. સો દેર આર મલ્ટિપલ ફ્રેટર્નિટીઝ વેર આર મેલ આર ડોમિનન્ટ, રાઈટ? તો તમે એ ફ્રેટર્નિટીની અંદર એ ફિલ્ડની અંદર કામ કરતી જે મહિલાઓ છે એને કયો મેસેજ આપશો? મેસેજની અંદર તો ખાલી એટલું જ છે કે do not feel that you are less of anything. તમારું સેલ્ફ વર્થ ઇઝ નોટ ડિપેન્ડન્ટ ઓન ધ જેન્ડર, ધ કાસ્ટ, ધ રિલિજન દેટ યુ બિલોંગ ટુ. આજે જો હું એવું કહું છું કે હું કંઈક વસ્તુ કરી શકું છું, so that is because of my own abilities, not because of the gender that I'm born in, or the religion that I'm born in, or the caste in which I'm born in. આજે જો કોઈ ભણીને આટલું બધું સારું કામ કરી શકતા હોય, like there are so many people who do wonders in their own fields. Just because your self-worth is so low કે તમે, you know, you're a female, you can't excel here, does not matter. તમે જો literacy has nothing to do with gender. આજે તમે એજ્યુકેશનમાં જોશો, તમે ઇન્ટેલિજન્સમાં જોશો, women are doing far better than men are. If you see અત્યારે નાસાની અંદર લઈ લો, કે આપણે ઇસરોની અંદર લઈ લો, there are so many women scientists that are working. It used to be considered as a male dominant area field, itself. It was a male dominant field. Medical માં તમે લઈ લો, surgeons, આપણે કેટલી female surgeons ના નામ સાંભળે છે, પહેલા બહુ ઓછા. હવે કેટલી બધી ડોક્ટર્સ થાય છે. પહેલા આપણે નર્સ કહીએ એટલે આપણે ફિમેલ કરીએ, પણ ડોક્ટર સર્જનમાં આપણે ફિમેલ્સને જોતા જ નતા. હવે કેટલા બધા આવી ગયા છે. પણ તમારું સેલ્ફ વર્થ ઇઝ નોટ બેઝડ ઓન યોર જેન્ડર. તમે સારું કામ કરશો and voice your opinions. That is very, very important. Because તમારી સાથે ખોટું થયું હોય, you should not feel that something has been done to me and I cannot voice it. Once you start feeling that, then in that case, you are just taking away the power from yourself. The law is here to protect you. There are so many organizations that are here to protect you. But if you don't seek help, then no one else will be able to help you. The only person who can help a female is a female. As a બહુ સીધી વસ્તુ છે, and I think everyone would be able to relate to it. આમ કહેવામાં આવે કે if there is a female in the house, on her the entire family is dependent. આજે husband માંદા પડી જાય, father માંદા પડે, છોકરા માંદા પડે, તો બધા everyone is dependent on the mother or the female of the house. When the female falls ill, there is no one there. She is the one taking care of herself. That is how strong women are. You are able to take care of the entire house and yourself. So when you can do that, when you know for a fact that your family is dependent on you, understand that the entire country is dependent on you. જો આજે સવારે ટિફિન ભરીને ના જઈ શકતો હોય હસબન્ડ કે ફાધર ઘરમાંથી, એની માટે પણ ટુ સ્ટાર્ટ હિઝ ડે ઓલ્સો ઇઝ ડિપેન્ડન્ટ ઓન યુ. તો જ્યારે આટલી બધી ડિપેન્ડન્સી છે, તો યુ શુડ નોટ કન્સિડર યોરસેલ્ફ લેસ ઓફ એનીથિંગ. એવરીવન ઇઝ ડિપેન્ડન્ટ ઓન યુ એન્ડ દેટ ઇઝ વોટ એમ્પાવર્સ યુ. કોન્વર્ઝેશન આટલી બધી થઈ આપણી, એમાં આઈ ફીલ દેટ યુ આર અ વેરી સ્ટ્રોંગ વુમન, રાઈટ? સો it is a bound question that what makes you strong, what fulfills you? So fulfillment for me comes from various things. For example, when you have supportive family, when you have supportive group of friends, which is very important, when you have a workplace that empowers you, that is very important, where you spend most of your day surrounded by people. Those people are very important, and the work that you do. Ajay, if I'm not happy with my work, I'm not happy with my family, I might not be happy with my friends, I will not be able to pass on that happiness to others. Today, if I can live content and I can say that, you know, irrespective of however my day goes, I'm happy in my life, you know, in general, that has to come from within. If I'm unhappy with myself, I start feeling કે મારામાં કઈ ખામી છે, મને આ વસ્તુ નથી આવડતી, હું આવું કરીશું મને કોઈ બોલશે. You know, if I fail at something, my boss will come and tell me something.
એ જે ફિયર તમારો એકવાર જતો રહે ને એના પછી યુ કેન લીવ અ વેરી વેરી ફુલફિલ્ડ લાઈફ. આજે મારાથી કંઈક ભૂલ થઈ ગઈ, ખાવામાં મીઠું થોડુંક વધારે પડી ગયું, કઈ વાંધો નહીં, વોટ યોર ફેમિલી વિલ સે, કઈ વાંધો નહીં, થાય ક્યારેક ક્યારેક. when that happens that automatically translates પછી મારો આખો દિવસ સારો જશે કે વાંધો નહીં, મને કોઈ બોલશે નહીં કંઈ, મારાથી એટ વર્ક પ્લેસ મારાથી કંઈ ભૂલ થઈ ગઈ, મારા બોસ કહેશે વાંધો નહીં, બીજી વારથી ટેક કેર ઓફ ઇટ. So that is very important, that you can live an extremely fulfilled life when you love what you do and when you love the people around you. And that can happen if you love yourself. If you start self-doubting, so none of this is going to make any sense. You might be working at a very nice place, but because you are self-doubting, you will never grow in life. And that is not something that is healthy for you mentally and physically. And this is not just for women, this is for everyone. To live a peaceful life, to live a fulfilled life, love the people around you. તમારો એક જણનો ગુસ્સો બીજાની ઉપર નહીં કાઢવો. Okay, so at the end of the podcast, conclusion might be કે women જે છે, it is like a Venn diagram of its inner circle. Absolutely. family થી, boss થી, Absolutely. work space, બધી જગ્યાએથી એક basic support, એક equal opportunity, right? Fairness જેને કહીએ છે. We don't want privileges, but we want fairness. Right? So એ જો હશે તો કદાચ women empowerment ની જરૂર નહીં પડે. Women are already empowered. I feel that you are more than empowered if you consider yourself empowered. Exactly. એ જે કોન્ફિડન્સ લેક થાય છે ને એના લીધે આપણે કહીએ છીએ કે તમે એમને રેઝર્વેશન્સ આપો, તમે એમને ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ આપો. ઇફ યુ આર કોન્ફિડન્ટ ઇન યોરસેલ્ફ, તમારે માંગવાની જરૂર નહીં પડે. સૌથી પહેલી વસ્તુ તો એ છે કે વાય આર વિમેન આસ્કિંગ ફોર ઇટ. યુ નો ધ ફેક્ટ કે આજે હું કોઈની પાસેથી કંઈક માંગુ એનો મતલબ છે કે આઈ એમ ઓફ અ લેસર એટ અ લેસર પેડેસ્ટ્રિયન દેન ધેમ. આજે હું મારા બોસ પાસે લીવ માંગવા કેમ જઉં? કારણ કે એ મારાથી સુપિરિયર છે. આજે જો હું એવું કહું કે હું અને મારા બોસ સેમ છીએ તો મારે પરમિશનની જરૂર ના પડે. જે વિમેન કહે છે ને કે અમને પરમિશનની જરૂર છે, અમને આ આપો, શેની માટે આપો? સમટાઈમ્સ આઈ ફીલ દેટ the fact that they have to come and ask you in itself is just not empowering them. You have to just give it to them. Men have gotten a lot of privileges from the inception of mankind. It has always been like that. Tame World War જોઈ લો, and I just feel not just India, across the globe, everywhere women were considered like this. That you are the property of a man. And it is the man's right and the man's duty to protect you. No, it's not the case. Had you empowered women since that time and had you considered them as equals, તો આજે ઓપોર્ચ્યુનિટી અમને માંગવાની જરૂર ના પડી હોત કે અમને આ વસ્તુ આપો, અમને જોઈએ છે. એ ઓટોમેટિકલી આવી ગઈ હોત. અને અત્યારે શું થાય છે કે વિમેન બધી જગ્યાઓથી બધું જ માંગી રહી છે. એટલે એવું લાગે છે કે સડનલી there has been this rise in feminism and women empowerment and that we want all of this. No. It is because we have not gotten this over a period of time that we are asking you to give it all together at one time. એટલે ખીચડી થઈ રહી છે, બીજું કંઈ નથી. છૂટું છૂટું બધું મળ્યું હોત ને ટાઈમથી તો આ વસ્તુનો પ્રોબ્લેમ જ ના થયો હોત. હું ઘણીવાર આવું મારા સ્ટુડન્ટ્સને પણ કહેતો હોઉં છું કે whenever એક પાસ્ટની અંદર એક્સ્ટ્રીમ સપ્રેશન હોય તો એનું જ પછી ફોલ બેક એક્સ્ટ્રીમિઝમમાં આવે. Absolutely. So that is what happening. So people are saying that feminism and all that. હા, feminism, pseudo feminism ના નામે ઘણું બધું ચાલી પણ રહ્યું છે. We cannot deny that. But point is there has to be some equality. There has to be some balance. A lot of times, even if you see એ લોકો કહે ને કે કોઈ નાના વિલેજની છોકરી છે ભાગી ગઈ કોઈની સાથે, એ કેમ ભાગી ગઈ? એને અવેરનેસ જ નથી. તમે એને એટલી બધી સપ્રેસ કરીને રાખી ઘરમાં કે છોકરા સાથે વાત નહીં કરવાની, કોલેજમાં નહીં જવાનું, સ્કૂલમાં નહીં જવાનું, ભણવાનું નહીં, આ નહીં કરવાનું, ફોન નહીં વાપરવાનો. એટલે સડનલી when she sees the outside world, she feels કે મને આ પણ આપી દો, પેલું પણ આપી દો, હું આની સાથે જતી રહું. So somewhere I do not blame these women who run away. I consider them as victims. તમે એને એટલી બધી સપ્રેસ કરીને રાખી, તમે એમને કીધું કે અમે તને કંઈ જ નહીં આપીએ ઘરની અંદર, અને સડનલી એ જોઈ લે. આપણે ના કહીએ કે તમને ખાવાનું ના ખાધું હોય બહુ વખત સુધી, એકદમથી તમે ખાઓ, તમને ઇન્ડાઇજેશન થઈ જાય કે તમે બહુ જ બધું ખાઈ લીધું, તમને ભૂખ લાગી એટલે તમને જેટલું જરૂરી હતું ને એનાથી વધારે તમે ખાઈ લીધું. So is that the girl's fault? No. It is the other person's fault who has starved the girl of the rights that she was entitled to. તમે એને પહેલાથી આપતા નથી ઓપોર્ચ્યુનિટી, હવે માંગે છે તો તમે એવું ના કહી શકો કે ના તું બહુ વધારે પડતું માંગે છે. ના, એ માંગે છે કારણ કે એને ક્યારે મળ્યું નહોતું. So that I feel as a society, if you start giving it, there's not going to be any problems. Great. Trust me,
જેટલી ક્યુરિયોસિટી હતી એ બધી જ ફૂલફિલ થઈ. ખૂબ મજા આવી વાત કરીને. આપને કેવું લાગ્યું? થેન્ક યુ, બહુ જ મને સારું લાગ્યું કે તમે આ એક તો પ્રોગ્રામ કરી રહ્યા છો, કારણ કે વિમેન એમ્પાવરમેન્ટની માટે there are a lot of things that are said and done, but apart from that the ground reality still remains, and such programs are very important. કે it only reaches a particular section of people, you know, providing information to everyone is also equally important. અને તમે આ કરી રહ્યા છો, you've taken this initiative, it is great, especially on the occasion of Navratri. So I feel who is more empowered than our goddesses, our Hindu goddesses are the most empowered, I feel. કે જે બીજા કસામાં આપણને દેખાતું નથી, we always say gods are there, we never say that goddesses are there in any other religion, but આપણામાં એટલા બધા goddesses છે, I don't feel we require any more empowerment. We've been given from our religious scriptures itself. So I feel you should just take whatever you are getting and make the most of it. Sure. So women are getting empowered. We are celebrating Navratri. At that note, we'll end this program. Thank you so much. Thank you so much for Thank coming. you. જય અંબે. જય અંબે. નમસ્કાર મિત્રો. તો આપણે જાણ્યું કે ભારતના સંવિધાનની અંદર અમેન્ડમેન્ટ કેવી રીતે છે, કોન્સ્ટિટ્યુશન શું કહે છે, કેવા લોસ છે જે વુમન સેન્ટ્રિક છે, વુમનના કેટલા ઇશ્યુઝ છે, કયા નવા ચેન્જીસની જરૂર છે, યુસીસી જેનો આટલો હો થઈ રહ્યો છે એનું એકચ્યુઅલ રિયાલિટી શું છે, ગ્રાઉન્ડ રિયાલિટીમાં એની જરૂર કેમ છે, આવા ઘણા બધા ક્વેશ્ચનના સોલ્યુશન આજે આપણને આ પોડકાસ્ટના થ્રુ મળ્યા છે. હજી આવા ઘણા પોડકાસ્ટ આપણે કરવાના છે. કાલે પણ આપણે હજી એક વિશિષ્ટ ફિલ્ડને રિપ્રેઝેન્ટ કરતા મહિલાને મળવાનું છે. તો માણતા રહો, ઉજવતા રહો શક્તિ મહોત્સવને. જય અંબે.